સો ઇસ્કોન મેંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ્ ગીતા શીખો 18 દિવસ 18 અધ્યાયમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. પરમ પૂજ્ય નામનિષ્ઠા દાસ પ્રભુ એમની પ્રેરણાથી, એમના માર્ગદર્શનથી અને એમના આદેશથી આપણે બધા સાથે મળી અને આજે આપણો જે 18 દિવસનો કોર્સ છે એના કમ્પ્લેશન તરફ આગળ વધી રહ્યા છીએ. ઇટ્સ અ વેરી બિગ બેન્ચમાર્ક. મારા જીવનની વાત કરું તો મારા જીવનમાં તો મેં જયારે 18 દિવસનો કોર્સ પહેલી વખત પૂરો કર્યો એના પછી ઘણો બદલાવ આવ્યો છે. અને કૃષ્ણ ભગવાનને, ચૈતન્ય મહાપ્રભુને અને એમના બધા જે પાર્ષદ છે, એમના ભક્તો છે, શ્રીલા પ્રભુપાદ, જય પતાકા સ્વામીજી, ગુરુ મહારાજ, નામનિષ્ઠા પ્રભુ, એ બધાને હું હૃદયપૂર્વક પ્રાર્થના કરું છું કે પહેલા દિવસે એક પ્રશ્ન તમને પૂછવામાં આવ્યો હતો કે તમે આ કોર્સ શા માટે જોઈન કર્યો છે, અને આપણે વાત કરી હતી કે 3 અલગ અલગ પ્રકારના લોકો આ કોર્સ જોઈન કરવા માટે આવે છે. એક લોકો આવે છે ઇન્ફોર્મેશન માટે, બીજા આવે છે કન્ફર્મેશન માટે, અને ત્રીજા આવે છે ટ્રાન્સફોર્મેશન માટે. તો હું આ બધા જ જે આપણા ભગવાનના પરમ ભક્ત છે, ભગવાન છે, બધાને પ્રાર્થના કરું છું હૃદયપૂર્વક કે તમારા બધાના જીવનમાં પણ એક બહુ જ મોટું ટ્રાન્સફોર્મેશન આવે ભગવદ્ ગીતાના 18 દિવસના કોર્સથી, અને તમને પણ ભગવાનની નૈષ્ઠિક ભક્તિની પ્રાપ્તિ થાય. તો એ મંગળ કામના સાથે વિલ સ્ટાર્ટ વિથ મંગલાચરણ. આપણે મંગળતાની કામના કરીશું. લેટ મી સ્ટાર્ટ સ્ક્રીન શેરિંગ ઓલ્સો. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય. શ્રી શ્રી નરસિંહ જય. જય. પોસ્ટ જે છે એ ડિઝાઇન કરવામાં આવ્યો છે શ્રીલા પ્રભુપાદ એમના જે ઉપદેશો હતા એના આધારે. સો બેઝડ ઓન ધ ટીચિંગ્સ ઓફ His divine grace, Krishna Krupamurti, Om Vishnupad Paramhans Parivrajkacharya, Astodashat, Sri Srimad Abhay Charanarvind Bhaktivedanta Swami Srila Prabhupada ki jai. Om Ajnanam Timirandhasya Jnananjana Shalakaya Chakshurunmilitam Yena Tasmai Shri Guruve Namah. Shri Chaitanya Manobhishtam Sthapitam Yena Bhutale Swayam Rupa Kadamayam Dadati Swapadantikam Vandeham Shri Guru Shri Utpad Kamalam Shri Gurun Vaishnavascha Shri Rupam Sagrajatam Sagan Raghunathvagnitam Tam Sajivam Sadvaitam Savadhutam Parijan Sahitam Krishna Chaitanya Devam Shri Radha Krishna Padan Sagan Lalita Shri Vishakhanvitascha He Krishna Karuna Sindho Dinabandho Jagatpate Gopesha Gopika Kanta Radha Kanta Namostute Tapta Kanchana Gaurangi Shri Radhe Vrindavaneshwari Vrishabhanu Sute Devi Pranamami Hari Priye वांछा कल्प तरुभ्यश्च कृपा सिंधु एवच पतिता नाम पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण हरे कृष्ण. वेलकम બધાનું સ્વાગત છે. યસ, ચેટ બોક્સમાં ઘણા બધા મેસેજ આવી ચૂક્યા છે જે લોકોએ ભોગ ધરાવ્યો છે એના. સૌથી પહેલા જે મને દેખાય છે ઉમા રાણાજી, ભોગમાં દૂધ, પાણી, બનાના, મેંગો, ભીંડી ફ્રાય અને ભાખરી અને પપૈયા. પછી છે જલપા પરમારજી, આજે ભોગમાં મિલ્ક, પાણી, અત્યારે દાળ ભાત, શાક, રોટલી, તુલસી દલ. પછી છે મેસેજ બહુ ફાસ્ટ જઈ રહ્યા છે. ભોગમાં દૂધ, જલ, સાકર, અત્યારે સરગવાની શીંગ કઢી સાથે ભાખરી અને જલ, રોનક પંડ્યાજી. બિનિતા પટેલજી, આજે અમે ભોગમાં જલ વિથ તુલસી દલ ધરાવ્યું. લલિત કુમાર વેદ પ્રભુ, આજે ભોગ સવારે મિલ્ક, સાકર, ડ્રાય ફ્રૂટ્સ, તુલસી પત્ર સાથે અને બપોરે થેપલા, શાક, ભાત, મેંગો, છાસ, તુલસી પત્ર સાથે. બીજલ જાનેજી, આજે ભોગમાં શાક, રોટી, કેરીનો રસ અને જલ ધરાવ્યું. હેમાક્ષીજી, આજે ભોગમાં કેરી અને જલ, તુલસી દલ સાથે. લવ બારોટજી, ટુડેઝ ભોગ રોટી, શાક, મેંગો, રાઈસ, દાલ. સંજય માંગરોલિયાજી, ભોગમાં ભાખરી, જલ, કેરી, તુલસી પત્ર, સાંજે કેરી, જલ, તુલસી દલ. હરી બોલ. બધાનો ખૂબ ખૂબ આભાર. અને હજી જે લોકો રહી ગયા છે એ પણ લાભ લે, કેમ કે આવતીકાલથી તમારે કોઈને મેસેજ કરવાના નથી કે તમે ભોગમાં શું ધરાવ્યું. તો એ સેવા આજે છે, લાભ લઈ લો. તો વિલ સ્ટાર્ટ અધ્યાય નંબર 18. ક્વિક રિકેપ કરવું પડશે. શેનું રિકેપ કરીશું? અરે 17 અધ્યાયનું રિકેપ. ચલો ખાલી મોટું આપણે એક બાયફર્કેશન કરી લઈએ એટલે થોડું આપણને ખબર પડે કે આપણે ક્યાં સુધી પહોંચ્યા છીએ. 6 અને 6 3 પાર્ટમાં આપણે 18 અધ્યાયને ડિવાઈડ કર્યા છે. પહેલા 6 અધ્યાય છે શેના છે? વિનીતા કર્મયોગ. યસ, કર્મયોગ. વેરી ગુડ. પછીના 6 અધ્યાય
ભક્તિ યોગ, ભક્તિ યોગ, છેલ્લા 6 અધ્યાય છે જ્ઞાન યોગ, જ્ઞાન યોગ. જ્ઞાન યોગના છેલ્લા અધ્યાયમાં 18મા અધ્યાયમાં આપણે આગળ વધ્યા છીએ. એને કહેવાય છે મોક્ષ સંન્યાસ યોગ, અથવા તો આચાર્ય જે એમને નામ આપ્યું છે એને કહે છે કે ભગવદ ગીતા જે છે આખો એનો ઉપસંહાર જેને કહેવાય, તો એ પણ નામ છે આ અધ્યાયનું. 3 મુખ્ય વસ્તુ જે ભગવદ ગીતામાંથી આપણે પ્રાપ્ત કરીએ છીએ, મોટું આમ તો ઘણું બધું છે. 3 મેઇન મુદ્દા ટેક અવે અગર આપણે આઈડેન્ટિફાઈ કરવા હોય તો સૌથી પહેલું કે આપણે કોણ છીએ, તો આપણે શરીર નથી, આત્મા છીએ. સેકન્ડ, ભગવાન છે કોણ છે, તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે, અને આપણો એની સાથેનો સંબંધ છે. એનો સંબંધ છે આપણે એમના કોણ છીએ, નિત્ય સેવક, એમના નિત્ય સેવક છીએ. જીવે સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ, આપણે ભગવાનના સેવક છીએ. અને ભગવત પ્રાપ્તિ કઈ રીતે કરવી એ આપણે ભગવદ ગીતામાં શીખીએ છીએ. તો આ મેઇન એના ટેક અવે છે. 18મો અધ્યાય સ્ટાર્ટ. સંન્યાસસ્ય મહાબાહો તત્વમિચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ચ ઋષિકેશ પૃથક કેશી નિષૂદન. અર્જુન ઉવાચ, અર્જુનજી બોલ્યા. અર્જુનજીએ ભગવાન માટે કયા 3 સંબોધન યુઝ કર્યા છે? એક જ શ્લોકમાં 3 સંબોધન, શું વાત છે? કયા 3 સંબોધન છે, કયા 3 નામ છે? મહાબાહુ, કેશી, નિષૂદન, ઋષિકેશ. એક નામ એવું છે કે જે નામ ભગવાન છે એ અર્જુન માટે પણ યુઝ કરે છે અને અર્જુનજી ભગવાન માટે યુઝ કરે છે. મહાબાહુ એનો મતલબ શું થાય? શક્તિશાળી, મોસ્ટ પાવરફુલ. મહાબાહુ, બાહુ એટલે કહેવાય ને કે જેની ભુજાઓ એકદમ મોટી હોય, મહાબાહુ. તો અર્જુનજી પણ ઘણી વખત યુઝ કરે છે, ભગવાનને એ નામથી બોલાવે છે ને ભગવાન પણ અર્જુનજીને મહાબાહુ કહે છે. તો અહીં 3 નામ છે, મહાબાહુ, કેશી નિષૂદન અને ઋષિકેશ. કેશી નિષૂદન નો મતલબ શું થાય? કેશી નામના રાક્ષસ, બરાબર, તમે જોઈ રહ્યા છો સ્ક્રીનમાં. કેશી નામના જે દૈત્ય છે એને હરનાર, એનો નાશ કરનાર, એટલે ભગવાનનું એક નામ છે કેશી નિષૂદન. અને ઋષિકેશ, તો આ 3 નામથી ભગવાન બોલાવે છે, અર્જુન જે છે ભગવાનને બોલાવે છે. અને હું ત્યાગમય જીવન વિશે પણ જાણવા ઈચ્છું છું. હવે જયારે કર્મની વાત થઈ ગઈ, ભક્તિની વાત થઈ ગઈ, જ્ઞાનની વાત થઈ ગઈ, ત્યારે અર્જુનજી કહે છે કે મને તમે સંન્યાસ આશ્રમ વિશે પણ જણાવો, હું જાણવા ઈચ્છું. કામ્યા નામ કર્મ નામ્યાસમ સંન્યાસમ કવયો વિદુ સર્વ કર્મ ફલમ ત્યાગમ વિચક્ષણાઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, ભૌતિક ઈચ્છા પર આધારિત કાર્યોના પરિત્યાગને વિદ્વાનો સંન્યાસ કહે છે, અને સર્વ કર્મોના ફળ ત્યાગને બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે. તો સંન્યાસની ત્યાગની વ્યાખ્યા છે કે એક તો એ થઈ ગયું કે ભૌતિક ઈચ્છાઓ પર બધા કાર્યો છે એના પરિત્યાગને આપણે સંન્યાસ કહી દઈએ. વિદ્વાનો જે છે, પંડિતો છે, એમ કહે છે ભાઈ આપણે તો બધું છોડી દીધું, છોડો ઘરવાર, ચલો હરિદ્વાર, હરિદ્વાર જતા રહ્યા. તો એને પણ સંન્યાસ કહે છે. પણ સાથે સાથે બુદ્ધિશાળી લોકો શેને કહે છે કે સર્વ કર્મોના ફળના ત્યાગને, કર્મ નથી છોડવાનું, એનો પરિત્યાગ નથી કરવાનો, પણ એનું શું ફળ મળશે એને છોડી દેવાનું, એને પણ બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે. શિલા પ્રભુપાદના જીવન વિશે આપણે જયારે જાણીએ, અત્યારે આપણે લેવલ 1માં છીએ, ધીમે ધીમે લેવલ 2, 3, 4, 5 તમે આગળ વધશો, તમે જાણશો, તો એમના જીવનમાં પણ ક્યાંય ત્યાગ એટલે એવું નથી કે એમણે બધું છોડી દીધું છે. એમણે ઇનફેક્ટ એન્ટાયર લાઈફ 30 થી 40 વર્ષ સુધી તો એમણે એટલો બધો સંઘર્ષ કર્યો કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર પ્રસાર કરવામાં, બરાબર. તો એનો મતલબ એવું નતું કે બધું છોડી, ઇટ વોઝ વેરી ઇઝી ફોર હિમ. એ પણ કદાચ ઈચ્છત તો બધું છોડીને માયાપુર દીપ ધામમાં કે વૃંદાવન ધામમાં બેસી જતા અને ત્યાં ભગવાનની ભક્તિ કરત. તો દેટ ઇઝ ઓલ્સો ફાઇન, એમાં કઈ ખોટું નથી. ભગવાન ધામમાં જઈને ભગવાનની ભક્તિ કરવી એ પણ એક બહુ સારું ભક્તિભાવપૂર્વક કર્મ છે. પણ પ્રભુપાદે કર્મોના ફળનો ત્યાગ કર્યો, અને કર્મ તો કન્ટિન્યુ કર્યા. 60s માં, 70sમાં, 60 વર્ષની ઉંમરે, 65 વર્ષની ઉંમરે. તમે એક બહુ સરસ પુસ્તક છે, તમારામાંથી ઘણા પાસે હશે, તમે પેલું લાઈફ ટાઈમ મેમ્બરશીપનું કાર્ડ જયારે ઓર્ડર કરો છો તો એની સાથે પુસ્તક આવતું હોય છે, પ્રભુપાદ ભારતના આધ્યાત્મિક રાજદૂત. અને બહુ સરસ પુસ્તક છે. એમાં એમના આખા જીવનનું વર્ણન છે. અને એનું જે આમુખ જે કહેવાય શરૂઆત, એ ગુજરાતના એક બહુ જ મોટા વિદ્વાન થઈ ગયા, કેકા શાસ્ત્રીજી કહેવાય, જે 100 વર્ષથી વધારે જીવન જીવ્યા હતા અને સનાતનના બહુ મોટા પ્રખર વિદ્વાન હતા. એમણે બહુ સરસ એનો આગળ આમુખ લખ્યો છે. એ પણ આપણે વાંચીને ત્યારે એમને ખબર પડે કે એમણે શું શું કર્યું. એ કહે છે કે આવા પ્રભુ શક્તિના સંક્રાંત મહાનુભાવ વારંવાર અવતરતા નથી, પણ જવલ્લે ઉત્પન્ન થાય છે. એમાંના એક છે દૈવી જીવોના ઉદ્ધારક
શ્રીલા પ્રભુપાદ. અને જે એમણે કર્યું ને જે કાર્ય એ એવું હતું કે જે મતલબ સતત સ્ટ્રગલ કરતા પછી પણ એમણે કર્મ કરવાનું છોડ્યું નહીં. અને જસ્ટ બીકોઝ હી વોઝ ડુઈંગ, કે એમના ગુરુ મહારાજના આદેશના આધારે એમના ગુરુ એમને આદેશ આપ્યો હતો કે પાશ્ચાત્ય દેશોમાં જઈ અને તમે કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરો. તો એમણે કર્યું. અને એમને જે ફર્સ્ટ મોટો જે પેલું કહેવાય ને કે બ્રેક થ્રુ જે મળ્યો, એ જ્યારે મળ્યો ત્યારે હી વોઝ ઓલમોસ્ટ ઇન હિઝ mid-60s, ત્યારે એમને મળ્યો. પણ ત્યાંથી જે સ્ટાર્ટ થયું એ આંદોલન આજે વિશ્વના આટલા બધા 100 થી પણ વધારે દેશોમાં ચાલી રહ્યું છે. તો એ પોસિબલ ત્યારે બન્યું કે જ્યારે એ જો ફળોની ઈચ્છા રાખીને કામ કરતા હોત ને તો માણસ થાકી જાય. 2 વર્ષ મહેનત કરે, 5 વર્ષ મહેનત કરે કે ભાઈ ચલો મારા ગુરુએ કહ્યું છે કે ભાઈ તારે પ્રચાર કરવાનો છે તો હું કરું છું. 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ, 20 વર્ષ, 25 વર્ષ, 30 વર્ષ આટલું બધું સંઘર્ષ કર્યા પછી પણ એમણે ક્યારે ફળની કામના નથી રાખી. અને એના કારણે જ એમનું જે આ આંદોલન છે એટલું આજે વિશાળ બની ગયું કે એ માધ્યમથી હું, તમે, આપણે બધા આજે કોઈ પાલનપુરમાં છે, કોઈ યુએસએ ન્યુજર્સીમાં છે, કોઈ સુરતમાં છે, કોઈ પુના છે, કોઈ યુએઈમાં છે, કોઈ કુવૈતમાં છે, કોઈ કચ્છમાં છે, કોઈ જામનગર, રાજકોટ, આ બધા અલગ અલગ જગ્યા બેઠા બેઠા આપણે ઘરના વાતાવરણમાં જો નામાનિષ્ઠા પ્રભુએ કોર્સ ડિઝાઇન કર્યો કેવો સરસ. આપણે ક્યાંય જવાનું નથી, શાંતિથી આપણું બધું ઘરનું કામકાજ પતાવી આવી અને લેપટોપ ચાલુ કરીને કે મોબાઈલ ચાલુ કરીને સામે બેસી જવા. તો આટલું સરસ જે આપણને આજે લાભ મળી રહ્યો છે બીકોઝ એની પાછળની જે ભાવના હતી ને એ કેવી હતી? એ હતી કે સર્વ કર્મોનો ફળ ત્યાગ કરી અને માત્ર ને માત્ર ભગવાનની ભક્તિ માટે આ કાર્ય કરવા. પછી જે 14મા અને 17મા અધ્યાયમાં આપણે જોયું હતું 3 પ્રકારના બધા અલગ અલગ ગુણ. તો હવે એના વિશે વાત થાય છે. યજ્ઞ દાન તપ કર્મ ન ત્યાજ્યમ કાર્યમેવ તત યજ્ઞોદાનમ તપશ્ચૈવ પાવનાની મનીષિણા. યજ્ઞ દાન તથા તપના કાર્યોનો કદાપી ત્યાગ કરવો ન જોઈએ, પણ તે અવશ્ય કરવા જોઈએ. ખરેખર યજ્ઞ દાન તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. ભગવાન અહીં કહે છે કે જે યજ્ઞ કરે છે, યજ્ઞ એટલે કળિયુગની અંદર કયો યજ્ઞ આપણે બધાએ કરવાનો છે? જપ યજ્ઞ. 10મા અધ્યાયના 25મા શ્લોકમાં ભગવાન કહે છે યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. આપણે રોજ સવારે ઉઠી અને આપણે કરીએ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. સરસ મજાની તુલસીની માળા હોય, એક બીડ બેગ હોય, ગૌમુખી હોય, એની ઉપર આપણે માળા કરીએ. આઈ હોપ કે બધા પાસે માળા હશે. જો ના હોય તો તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. પ્રભુ એની લિંક શેર કરતા હોય છે ગ્રુપમાં, અથવા તો નજીકના મંદિરમાં જઈએ ત્યાંથી પણ તમે લઈ શકો છો. પણ એક તુલસીની માળા આપણી પાસે હોવી જોઈએ. આ આપણું જેને કહેવાય ને કે ચાવી છે ગોલોકધામ જવાની, સિક્રેટ છે. આ આપણી પાસે બધા પાસે હોવી જોઈએ. સરસ મજાની તુલસીની માળા હોય. તો એ યજ્ઞ આપણે કરવો જોઈએ. દાન આપણે કરવું જોઈએ, અવશ્ય કરવું જોઈએ. દાન એટલે આપણી પાસે જે કંઈ પણ આપણી પાસે સંસાધનો હોય, સમય હોય તો સમયનું દાન આપી શકાય. આપણામાં કોઈ એવા સ્કિલ હોય તો સ્કિલનું દાન આપી શકાય. અને જો આપણી પાસે એક્સેસ લક્ષ્મી હોય, આપણે લક્ષ્મીનો ઉપયોગ ભૌતિક વિશ્વમાં તો કેટલી બધી જગ્યાએ કરતા હોઈએ. નોર્મલ એમને રવિવારે સાંજે ખાલી ફરવા જાય તો 1000 રૂપીસ 2000 રૂપીસ ખર્ચો થઈ જાય. તો આપણે એક નિશ્ચિત એક પર્ટિક્યુલર આપણે એક કમિટમેન્ટ આપણું હોવું જોઈએ ભગવાન માટે પણ. અને ઇસ્કોન બેંગલુરુની ઘણી બધી અલગ અલગ સેવાઓ છે, એમાં તમે જોડાઈ શકો છો. સુદામા સેવા છે, એના વિશે પણ આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. તમારામાંથી ઘણા બધા લોકો ઓલરેડી કરે છે. તો એમાં પણ આપણે દાન કરવું જોઈએ. તપ કરવું જોઈએ. તપ તો આપણે એના વિશે ચર્ચા કરી હતી 17મા અધ્યાયમાં. શરીરનું તપ, વાણીનું તપ, મનનું તપ, આવા બધા અલગ અલગ તપ છે. અને ભગવાન કહે છે કે આ બધું યજ્ઞ દાન તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. જે ઓલરેડી મહાત્મા છે એમને પણ શુદ્ધ કરે છે. તો આપણા જેવો એક જે પામર મનુષ્ય હોય, એક નોર્મલ જે હ્યુમન બીંગ હોય, એને તો ડેફિનેટલી હેલ્પ કરે જ છે. અને આ બધા જ કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. હે પૃથાપુત્ર, આ કાર્યોને કર્તવ્ય સમજીને કરવા જોઈએ. આપણો ધર્મ છે એ સમજીને કરવું જોઈએ. એમ નહીં કે મને પેલું જોઈએ છે. ઘણા બધા લોકો પેલી બાધાને માનતા રાખતા હોય. એ હનુમાન દાદા મારી આ ઈચ્છા પૂરી કરો તો શનિવારના હું તમને આટલા નાળિયેર ચડાવીશ. અચ્છા, એટલે હનુમાન દાદા છે તમારા નાળિયેરમાં, એની પાસે તમે 5-10 કરોડ રૂપિયા માંગી લો અને એને કહો કે હું તમને 5 નાળિયેર ચડાવીશ કે 21 નાળિયેર ચડાવીશ. તો આવો તો ખોટનો સોદો તો કોઈ ના કરે. એટલે આપણે જે કંઈ પણ ભગવાનની ભક્તિ પણ કરીએ, આપણે માનતા રાખીએ, બાધા રાખીએ, આ બધામાં ભગવાનને આપણે શું આપી શકીએ ને એ ઇમ્પોર્ટન્ટ છે. પેલું કહે છે ને કે ઘણા લોકો જાય, એવું નથી કે ભગવાન પાસે નથી માગવાનું, આપણે ડેફિનેટલી માગવું જોઈએ, પણ માગીએ કે ભગવાન તમે અમને ભક્તિ આપો. ક્યારે અમે અમારા જે ભક્તિના માર્ગ છે એના ઉપરથી અમે પદચ્યુત ન થઈએ. અને પછી ભગવાન પોતે 9મા અધ્યાયના 22મા શ્લોકમાં આપણે જોયું હતું કે ભગવાન શું કરે છે કે એના જે ભક્તો જે છે એનું શું કરે છે? યોગ ક્ષેમમ વહામ્ય. તો એની જે જરૂરિયાતો છે એની પૂર્તિ કરે છે ને એની પાસે જે છે એનું પ્રોટેક્ટ કરે છે. એ તો બધું કરે જ છે, પણ
આપણે આશા રાખીને કરી કે ના હું આ કરું છું મને આ મળે, એટલે એવું નહીં. તમે એમને એમ કરશો તો ઓટોમેટિક ભગવાન ધ્યાન રાખશે, જો આપણી ભક્તિ સાચી હશે તો. ત્યાગ છે એના પ્રકાર, તો અલગ અલગ પ્રકારના ત્યાગ છે. નિર્દિષ્ટ કર્તવ્યોને કદાપી ત્યજવા ન જોઈએ. જો કોઈ મનુષ્ય મોહવશ પોતાના નિયત કર્તવ્યોને ત્યજી દે છે તો એવા ત્યાગને તામસી કહેવામાં આવે છે. આપણા બધાના નિયત કર્તવ્ય છે, આપણી બધાની ફરજ છે, ધર્મ છે. ભગવાન કહે છે, અર્જુનજીને પણ કહે છે ને કે એક ક્ષત્રિય તરીકે તારો ધર્મ છે કે તારે યુદ્ધ કરવું જોઈએ. અર્જુનજી વોઝ રેડી ત્યાગ કરવા. પહેલા જ અધ્યાયમાં આપણે જોયું, ભાઈ મારે હું નથી લડવાનો, મારે કઈ લડવું નથી. એ તો રથના જઈને પાછળ બેસી ગયા હતા કે ચાલો પાછા બેક ટુ પેવેલિયન, આપણે લડવું નથી. પણ ભગવાન કહે છે કે ના, નિર્દિષ્ટ કર્તવ્ય આપણે જ્યાં પણ છીએ, એક પિતા તરીકે આપણો જે રોલ છે, આપણી જે ફરજ છે, એક પુત્ર તરીકે, એક પતિ તરીકે, સમાજમાં આપણે રહીએ છીએ તો એક નાગરિક તરીકે આપણો જે ધર્મ છે, ઓફિસમાં જોબ કરતા હોઈએ તો ત્યાં કર્મચારી તરીકે આપણો ધર્મ હોય, બિઝનેસ કરતા હોઈએ તો એક વેપારી તરીકે, એક સર્વિસ પ્રોવાઈડર તરીકે, ઘરમાં આપણે હોઈએ તો એક માતા તરીકે, જ્યાં પણ આપણે છીએ, જ્યાં પણ આપણે એક નિયત કર્તવ્યો છે, એ કર્તવ્યને ત્યાગવાના નથી. ઘણા લોકો તમે સ્ક્રીનમાં જોઈ શકો છો ઉપર, બધું ત્યાગ કરી દે, અમે તો ત્યાગ કરી દીધો, અમે સાધુ બની ગયા. પછી શું કરે છે તો કે નશો કરે. તો આ બધા ત્યાગ કેવા છે? તામસી. પોતાના નિયત કર્તવ્યોને ત્યજવાના નથી. જે મનુષ્ય નિયત કર્મોને કષ્ટપ્રદ સમજીને કે શારીરિક ક્લેશના ભયથી ત્યજી દે છે તો તેને માટે કહેવાય છે કે તેણે આ રજોગુણમાં કર્યા છે. આમ કરવાથી ત્યાગનું ઉચ્ચ ફળ મળતું નથી. કેવું, આમાં તો બધું છે ને અઘરું છે એટલે મૂકી દઉં છું. ઈચ્છા તો છે પણ આમાં બધા તો કષ્ટ છે, એટલે તો એ પણ એક જાતનો ત્યાગ જ છે. પણ કેવો ત્યાગ છે? રજોગુણ વાળો ત્યાગ. પણ સૌથી શ્રેષ્ઠ કયો છે કે હે અર્જુન, મનુષ્ય જ્યારે નિયત કર્મને કર્તવ્ય સમજીને કરે છે કે આ તો મારું કર્તવ્ય છે, આ મારી ફરજ છે, આ મારો ધર્મ છે, એ સમજી અને જ્યારે એ કરે છે ત્યારે શું થાય છે? સમસ્ત ભૌતિક સંગ તથા ફળની આસક્તિનો સર્વથા ત્યાગ કરે છે, ત્યારે તેનો ત્યાગ સાત્વિક કહેવાય. ઘણા બધા ઇસ્કોનના ડિવોટીઝ તમે જોતા હશો, તમારા શહેરમાં પણ આવી અને બુક ડિસ્ટ્રીબ્યુશન કરતા હોય, ભગવાનના પવિત્ર નામનો પ્રચાર પ્રસાર કરતા હોય. અત્યારે આપણા ઇસ્કોન મેંગલુરુમાં મોર દેન 500-600 વોલન્ટિયર્સ, બધા સ્વયંસેવકો છે. તમારામાંથી પણ કોઈ વ્યક્તિ એમાં જોડાવા માંગતો હોય તો ડેફિનેટલી તમે જોડાઈ શકો. શું સેવા આપવાની? તમારું ઇંગ્લિશ સારું હોય, ગુજરાતી સારું હોય તો તમે ટ્રાન્સલેશન સેવામાં સેવા આપી શકો. તમને કમ્પ્યુટર ઉપર, લેપટોપ ઉપર થોડું ઘણું પ્રેઝન્ટેશન ને બધું ફાવતું હોય તો તમે પીપીટી બનાવવામાં ઘણું બધું બેકગ્રાઉન્ડમાં વર્ક ચાલતું હોય છે. આપણા મનદીપ મહેતા પ્રભુ છે, સુપર એડમિન છે, હી ડઝ સો મચ વર્ક. કેટલું બધું એ તમે જુઓ ને તો એમની પાસે આખી મતલબ ફાઇલના ઢગલા છે. પ્રભુ કહેતા હતા એનું 15 GB નો આખો પેલો ડેટા હોય ને આખો ફૂલ થઈ ગયો. આટલા બધા ક્લાસીસ ચાલે છે, એનો બધો રેકોર્ડ રાખવાનો, કઈ બેચમાં કોણ એડમિન છે, કોણ ટીચર છે, કોણ વોલન્ટિયર્સ છે, પછી બધા ટાઈમ ટુ ટાઈમ બધા શિડ્યુલ અપલોડ કરવાના, બધા જે તમે યુટ્યુબ ઉપર લાઈવ જોઈ રહ્યા છો એ બધી ફાઇલ ભેગી કરવાની, પ્લેલિસ્ટ બનાવવાની, વેરી સો મચ વર્ક. તો આવી રીતે તમારામાં જે કંઈ પણ સ્કિલ હોય એ તમે આપી અને વોલન્ટિયર તરીકે ઘણા બધા તમે જુઓ કે શ્લોક પઠનમાં જોડાય છે, અનુવાદમાં જોડાય છે, ઘણી બધી સેવા છે. તો આવી રીતે જ્યારે આપણે નિયત કર્મને કર્તવ્ય સમજી અને આપણે જ્યારે કર્મનો સંગનો ફળની આસક્તિનો ત્યાગ કરી દઈએ છીએ ત્યારે આપણે સાત્વિક કહેવાય છે. તો તમે બધા પણ આવો સાત્વિક ત્યાગ કરી, સાત્વિક જે કંઈ પણ આપણી ફરજ છે એમાં જોડાઈ શકો છો. સાચો ત્યાગી અથવા સંન્યાસી કોણ છે? તો નહીં દેહ ભૃતા શક્યમ ત્યક્તુમ કર્માણિ શેષત યસ્તુ કર્મ ફલત્યાગી. ખરેખર કોઈ પણ દેહધારી માટે સર્વ કર્મોનો ત્યાગ કરવો અશક્ય છે, પરંતુ જે મનુષ્ય કર્મના ફળનો ત્યાગ કરે છે તે જ વાસ્તવમાં ત્યાગી કહેવાય. કોઈ પણ મનુષ્ય સર્વ કર્મોનો ત્યાગ તો કરી જ નથી શકતો. આપણે બધાએ જીવન નિર્વાહ માટે કંઈક ને કંઈક કર્મ તો કરવું જ પડે. ઇનફેક્ટ શ્વાસ પણ, એક સેકન્ડ આપણે શ્વાસ લીધા વગર પણ રહી શકતા નથી, એ બાય ડિફોલ્ટ ચાલે જ છે. એટલે વી કેન નોટ લીવ થિંગ્સ. આપણે ત્યાગ નથી કરી શકતા, પણ આપણે જેમ જોયું આપણે સર્વ કર્મના ફળોનો ત્યાગ કરવો. 18.13માં કયા 5 કારણો છે? હે મહાબાહો અર્જુન, 13મા શ્લોકમાં ભગવાન કહે છે કે આ 5 વેદાંત અનુસાર 5 એવા અલગ અલગ કર્મની સિદ્ધિ માટેના કારણો છે. હવે તું મારી પાસેથી તે વિશે સાંભળ. પંચેતાની મહાબાહો કારણાની નિબોધમે સાંખ્ય પ્રોતાંતે પ્રોક્તાની સિદ્ધ એ સર્વ કર્મણામ. આ 5 છે. કયા કયા? કોઈ પણ કાર્ય છે, સક્સેસ, ઘણા બધા સેમિનાર્સ ચાલતા હોય છે, હાઉ ટુ બીકમ સક્સેસફુલ ઇન લાઈફ, 7 સ્ટેપ ઓફ સક્સેસ, ઘણી બધા એવા બધા મોટિવેશનલ સેમિનાર્સ ને પ્રેઝન્ટેશન્સ ને બધું કોર્સીસ ને બધું ચાલતું હોય છે. પણ અહીં ભગવાન કહે છે વેદોના પ્રમાણે સક્સેસ જે છે, સફળતા જે છે, એના માટેના મુખ્ય 5 કારણો. આપણને એમ થાય કે આઈ બીકેમ સક્સેસફુલ, મેં આ કરી નાખ્યું, મેં ગોલ્ડ મેડલ લીધો, અથવા તો મેં આટલા કરોડનું ટર્નઓવર કર્યું, મેં આટલો પ્રોફિટ કર્યો, મને આ કોમ્પિટિશનમાં મારો ફર્સ્ટ નંબર આવ્યો. પણ ભગવાન કહે છે કે સફળતા માટે
શાસ્ત્રોના આધારે 5 એના માટે રિક્વાયરમેન્ટ છે. સૌથી પહેલું કર્મનું સ્થાન, ક્ષેત્ર આપણે કહીએ છીએ ને, તો આપણું જે શરીર છે એ. પછી જે કર્તા એટલે કે જે કરવા વાળો છે. પછી જે વિભિન્ન ઇન્દ્રિયો, અલગ અલગ ઇન્દ્રિયો આપણી છે, એમાં જયારે લાગે ત્યારે સફળતા મળે. અનેક પ્રકારના પ્રયાસો આપણે એટેમ્પ્ટ કરીએ. શક્ય નથી, જરૂરી નથી કે પહેલી જ વારમાં આપણે સક્સેસફુલ થઈ જાય, પણ વારંવાર આપણે એફર્ટ્સ કરીએ. અને સૌથી અંતે લાસ્ટમાં પરમાત્મા. આ 5 પ્રકારના કારણ છે. આપણને તો એવું થતું ભાઈ આ મેં કર્યું, કરતા ના. કરતા સિવાય કર્મનું સ્થાન એટલે કે ક્ષેત્ર, વિભિન્ન ઇન્દ્રિયો, અનેક પ્રકારના પ્રયાસો, અને અંતે પરમાત્મા. પરમાત્મા છે કોણ છે? આપણે જોયું હતું 13મા અધ્યાયમાં જે 6 આપણે અલગ અલગ જોયું હતું. ક્ષેત્ર, ક્ષેત્રજ્ઞ, પછી શું જોયું હતું? અર્જુનજીના 6 પ્રશ્ન હતા. ક્ષેત્ર, ક્ષેત્રજ્ઞ, પ્રકૃતિ, પછી પુરુષ, જ્ઞાન અને જ્ઞેય. બરાબર. તો એમાં આપણે જોયું હતું કે ક્ષેત્રજ્ઞ ભગવાન માટે એક શબ્દ છે, ક્ષેત્રજ્ઞ. આપણે બધા પણ ક્ષેત્રજ્ઞ છીએ, પણ આપણે એક લિમિટેડ ક્ષેત્રજ્ઞ. આપણે આપણા શરીર વિશે જાણીએ છીએ, પણ ભગવાન જે છે એક ક્ષેત્રજ્ઞ છે, બધા શરીર વિશે જાણે છે. પુરુષ છે, આપણે પણ પુરુષ છીએ. સ્ત્રી પણ પુરુષ છે, પુરુષ પણ પુરુષ છે, બધા પશુ પક્ષી પ્રાણી જીવો બધા પુરુષ છે, પણ એક પરમ પુરુષ છે, પરમેશ્વર શ્રી કૃષ્ણ. અને તો આ 5 છે એ સફળતાના કારણો છે. તત્રૈવ સતિ કર્તારમ આત્માનમ કેવલમ તુય પશ્યત્ય કૃત વૃદ્ધિ ત્વાન્ન સપશ્યતિ દુર્ગતિ. માટે જે મનુષ્ય આ 5 કારણોનો વિચાર કર્યા વિના માત્ર પોતાને જ એકમાત્ર કર્તા માને તે નિસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ શકતો નથી. જે વ્યક્તિ એવું માને છે કે આ તો હું જ કરું છું, એ એવો છે, ભગવાન કહે છે એ બુદ્ધિમાન નથી, એટલે કે મૂર્ખ છે, ઇડિયટ છે, સ્ટુપિડ છે. ભગવાન કહે છે હું નથી કહેતો. જે આવું માને છે કે હું જ કરતા છું, એ વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ શકતો નથી. હવે જે કરતા છે એના પ્રકાર, કર્તાના પ્રકાર છે જે મનુષ્ય ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત, અહંકાર વગર, ધૈર્ય તથા ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે અને સફળતા કે નિષ્ફળતામાં અવિચલિત રહે છે, તે સાત્વિક કરતા કહેવાય છે. ભૌતિક ગુણો છે, પ્રકૃતિના બધા ગુણો, સત્વ, રજસ, તમસ, એ આપણને ડગલે ને પગલે ઇફેક્ટ કરતા હોય છે, પણ જે એનાથી રહિત હોય, અહંકાર ન હોય, ધૈર્ય તથા ઉત્સાહ બહુ જરૂરી છે. તમે બધા આજે 46 વી આર 46 પાર્ટિસિપેટ્સ, 18મા દિવસે પણ આપણે આટલા બધા લોકો છીએ. કેમ? કે તમારા બધાની અંદર એક ધૈર્ય છે, ઉત્સાહ છે. આપણે જોયું હતું મનુષ્યાણામ સહસ્ત્રેષુ, હજારો મનુષ્યો જે છે એમાંથી કોઈ એક ભગવાનને પ્રાપ્ત કરવા માટે પોતાની આ જે જર્ની છે સ્ટાર્ટ કરે છે, અને એવી રીતે જેને જર્ની સ્ટાર્ટ કરી છે એવા હજારોમાંથી કોઈ એક જ છેલ્લે સુધી પહોંચે છે. તો તમને બધાને, જે લોકો જોડાયેલા છે એ બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન કે તમે આજે 18મા દિવસ સુધી ટકી રહ્યા. એના માટે જે ગુણો જરૂરી છે અહીંયા 18મા અધ્યાયના 26મા શ્લોકમાં ભગવાને કહ્યા છે. ધૈર્ય તથા ઉત્સાહ. એ ધૈર્ય જ્યારે હોય, ઉત્સાહ જ્યારે હોય, ત્યારે આપણે અહીં સુધી પહોંચી શકીએ. ઉમા રાણાજી, જાગૃતિજી, પરેશ શાહ પ્રભુ, નીરેન પટેલજી, હેમાક્ષીજી, ભૂમિકાજી, ભાવનાજી, સુધાજી, આરતી ભોઈજી, લવ બારોટજી, બીજલ જાનીજી, કેલી બેલાડિયાજી, રોનક પંડ્યાજી, વેલુભા વાઘેલા, આ બધા મને જે સ્ક્રીન ઉપર દેખાય છે વિડીયો સાથે. અને એ સિવાય પણ તમે બધા જ ખરેખર હૃદયપૂર્વક તમે બધા અભિનંદનને પાત્ર છો કે તમે 18 દિવસ સુધી ટકી રહ્યા. યસ, વિવાન સથવારાજી પણ આવ્યા છે. ઓકે પ્રભુ, ગુડ ટુ સી યુ પ્રભુ, હરે કૃષ્ણ. યસ, તો તમે બધાનો તમારા જે અંદર જે ગુણ છે, કયા ગુણ છે? ધૈર્ય તથા ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે અને સફળતા કે નિષ્ફળતામાં અવિચલિત રહે છે, તે સાત્વિક કરતા કહેવાય છે. એટલે આપણે બધા જો આ ધૈર્ય તથા ઉત્સાહપૂર્વક, અહંકાર વગર આમાં ટકેલા રહીએ તો આપણે બધા પણ સાત્વિક કરતા છીએ. પછી જે કરતા કર્મ તથા કર્મફળમાં આસક્તિ રાખીને ફળો ભોગવવાની ઈચ્છા રાખે છે, તથા જે લોભી, હંમેશા ઈર્ષા કરનાર, અપવિત્ર તથા સુખ દુઃખથી વિચલિત થનાર હોય છે, તે રાજસી અર્થાત રજોગુણી કહેવાય છે. કે પિક્ચર સ્પીક્સ 1000 ટાઈમ્સ ધેન વર્ડ, એવું કહેવાય છે ને કે શબ્દ કરતા ચિત્ર છે 1000 ગણું વધારે ઇમ્પેક્ટ વાળું છે. તો હું જે બોલી ગયો એને તમે જોઈ શકો છો સ્લાઇડમાં. આવું પ્રેક્ટિકલી પોસિબલ નથી, પણ અત્યારે તમે જુઓ તો લોકોની જીવનનું આવું જ છે. આ લઈ લો, પેલું લઈ લો. એ પૈસાનું તમે શું કરવાના? ઘણા પૈસા તમારી પાસે થઈ ગયા તો કઈ તમે ખાઈ તો નથી શકવાના એને, અથવા એ પૈસાનું બેડ બનાવીને એના ઉપર સુઈ તો નથી શકવાના. પણ જે રાજસી પ્રકૃતિમાં છે એ ઓનલી સ્કાય ઇઝ ધ લિમિટ. તો એ કેવો છે? વ્યક્તિ લોભી છે, ઈર્ષ્યા કરનાર છે. અને જ્યારે લોભ હોય ને ત્યારે ઓટોમેટિક ઈર્ષ્યા આવી જ જાય. જ્યારે તમારી અંદર ગ્રીડ આવે ને, તો હું હજી વધારે કમાઈ લઉં, હજી મારી પાસે 1 કરોડ આવી જાય, 5 કરોડ આવી જાય, 10 કરોડ આવી જાય, એ આવે ને એટલે ઓટોમેટિક બાય ડિફોલ્ટ ઈર્ષ્યા પણ આવે. કેમ?
કેમ કે યુ વિલ નેવર બીકમ ધ નંબર 1 પર્સન ઇન ધ વર્લ્ડ. કોઈક ને કોઈક, તમે 10 કરોડે પહોંચ્યા તો બીજો કોઈક હશે જે 15 કરોડ હશે, એટલે તમને એની ઈર્ષા થશે. ત્યાં પહોંચશો તો ત્યાં એની ઉપર કોઈ હશે. નંબર 1 પહોંચી પણ ગયા તો બીજા દિવસે ન્યૂઝપેપરમાં આવે કે શેર માર્કેટ ડાઉન થતા ફલાણા ભાઈ નંબર 1 ઉપરથી નંબર 20 ઉપર આવી ગયા. એટલે કોઈ નંબર 1 તો એક જ રહી શકે, એ પણ પરમેનન્ટલી ન રહી શકે. તો જે લોભી છે એ કેવો છે, એનામાં ઓટોમેટિક ઈર્ષ્યા આવી જાય, અપવિત્ર આવી જાય, અને જે સુખ દુઃખના દ્વંદ છે એનાથી વિચલિત થયા જ કરે. એ કેવો છે, રાજસી અથવા રજોગુણી કહેવાય છે. અને જે કરતા હંમેશા શાસ્ત્રની આજ્ઞા વિરુદ્ધ કર્મ કરે છે, જે ભૌતિકવાદી, જિદ્દી, કપટી તથા અન્ય લોકોનું અપમાન કરવામાં કાબેલ હોય છે, અને જે સદા આળસુ, ખિન્ન તથા કામ કરવામાં નાક ઢીલ કરનારો છે, તે તમોગુણી કહેવાય છે. તો આ તામસી પ્રકૃતિ છે, એનું પણ તમે સ્ક્રીન ઉપર જોઈ જ રહ્યા છો. જે શાસ્ત્રની આજ્ઞા વિરુદ્ધ કર્મ કરે છે એ બધા કેવા છે, તામસી છે. હે પાર્થ, જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે કે શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી, શેનો ભય રાખવો જોઈએ અને શેનાથી ભય પામવું ન જોઈએ, શું બંધન કરતા છે અને શું મુક્તિ આપનાર છે, તે સત્વગણમાં રહેલી બુદ્ધિ છે. આ બુદ્ધિના 3 પ્રકાર છે. તો આ આપણને જયારે ખબર પડી જાય કે શું સાચું છે શું ખોટું છે, તો એ જયારે આપણને રિયલાઇઝ થઈ જાય, શું મુક્તિ આપનાર છે, ત્યારે સત્વગુણમાં આપણી બુદ્ધિ. જયારે આપણે ભગવદ્ ગીતાનો ક્લાસ અટેન્ડ કરીએ, આપણને ખબર પડે કે હું શરીર નથી, હું આત્મા છું, હું ભગવાનનો સેવક છું, અને મારો અલ્ટિમેટ ગોલ છે ભગવત પ્રાપ્તિ છે અને ભગવાનની સેવા કરી. ત્યારે આપણી બુદ્ધિ સત્વગુણમાં છે. જે બુદ્ધિ ધર્મ તથા અધર્મ કરવા યોગ્ય તથા કરવા માટે અયોગ્ય કર્મનો ભેદ કરી શકતી નથી, તે રાજસી અથવા રજોગુણી હોય છે. અને જે બુદ્ધિ મોહ તથા અંધકારને વશ થઈ અધર્મને ધર્મ તથા ધર્મને અધર્મ માને છે, અધર્મને ધર્મ માને છે, ધર્મને અધર્મ માને છે, અને હંમેશા અવળી દિશામાં પ્રયાસ કરે છે, તે તામસી બુદ્ધિ છે. દુર્યોધનનું આપણે એક્ઝામ્પલ જોઈએ છે. મહાભારતમાં કહે છે દુર્યોધન કે જાનામી હમ, મને ખબર છે ધર્મ શું છે, પણ મારી જે વૃત્તિ છે કેવી છે, અધર્મ પ્રત્યે છે. અને અધર્મ શું છે એ પણ મને ખબર છે, પણ એમાંથી મારી નિવૃત્તિ થતી નથી. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જે ધર્મના નામે કે XYZ કોઈ પણ પોતાની વિચારોના કારણે આતંક ફેલાવે છે, બીજા લોકોનો નાશ કરે છે, એ લોકો કેવા છે, એ તામસી બુદ્ધિ વાળા છે. અથવા તો જે કતલખાના ચલાવે છે, બીજા પશુઓને, બીજા જીવોને કષ્ટ પહોંચાડે છે, દુઃખ પહોંચાડે છે, એમનો નાશ કરે છે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે, અથવા તો પોતાનો બિઝનેસ વધારો, પૈસા કમાવા માટે, એ બધા કેવા છે, તામસી બુદ્ધિ વાળા. તો આ બુદ્ધિના બધા પ્રકાર થઈ ગયા. હવે સુખના પ્રકાર આવે, જે શરૂઆતમાં ઝેર જેવું લાગે પરંતુ અંતે અમૃત સમાન હોય છે, તથા મનુષ્યમાં આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે છે, તે સાત્વિક સુખ હોય છે. શરૂઆતમાં ઝેર જેવું લાગે, 4:30 વાગે ઉઠવાનું, 4:30 વાગે તો મંગળ આરતી સ્ટાર્ટ થઈ જાય, એટલે 4 વાગે ઉઠવાનું. ઓ બહુ અઘરું, હો ભાઈ, આ બધું ISKCON-માં છે ને, આ ભાઈ બહુ ખોટું. મંગળ આરતીનો તો થોડીક પ્રભુપાદ બહુ વહેલી રાખી દીધું. મંગળ આરતી થોડીક આમ કંઈક વ્યાજબી કરો. અમારે ત્યાં પણ મંદિર છે, 6 વાગે આરતી થાય, તો આવું કંઈક 6-1 વાગે વાળું રાખો ને. 4:30 તો બહુ અઘરું છે. શરૂઆતમાં કેવું લાગે, ઝેર જેવું લાગે, પરંતુ અંતે અમૃત સમાન હોય. હમણાં એક મેનેજમેન્ટમાં મને કોઈક એક બુક ગિફ્ટ કરી, મેનેજમેન્ટ બુક છે ભૌતિક વિશ્વની. એમાં એવું છે 5 AM ક્લબ. હવે એવો ટ્રેન્ડ છે કે મોટા મોટા જે બિઝનેસમેન છે, મોટા મોટા સક્સેસફુલ લોકો છે ને, એ લોકો 5 AM ક્લબ, એમ કે પોતાનો દિવસ 5 વાગે સ્ટાર્ટ કરે. કેમ તો કે એના ઘણા બધા ફાયદા છે. એના ઉપર મોટું બેસ્ટ સેલર પુસ્તક લખાયું, 5 AM ક્લબ. તો 5 સુધી તો હવે એ લોકો પણ પહોંચી ગયા છે, બધા માયાવાદી અને ભૌતિક. ધીમે ધીમે આવનારા 5-10 વર્ષોમાં કદાચ 4 AM ક્લબ પણ આવી જશે. એટલે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠવાના શું ફાયદા છે, એ સમયમાં જે કરેલી આપણી જે ભક્તિ છે, આપણું જે સાધના છે, એનું 100 ટાઈમ્સ વધારે અથવા 1000 ટાઈમ્સ વધારે એનું ફળ મળતું હોય છે. તો એ કેવું છે, સાત્વિક સુખ છે. શરૂઆતમાં બહુ અઘરું લાગે, ઝેર જેવું લાગે, અમૃત સમાન, સાત્વિક સુખ છે. પછી જે સુખના પ્રકાર, જે સુખ ઇન્દ્રિયો દ્વારા તેમના વિષયોના સંસર્ગથી પ્રાપ્ત થાય છે, અને જે શરૂઆતમાં અમૃત જેવું પણ અંતે ઝેર જેવું હોય, તે રજોગુણી કહેવાય. શરૂઆતમાં તો બહુ મજા આવે, પણ પછી ધીમે ધીમે ઝેર બની જાય. આ પિક્ચર ઉપર આપણે ચર્ચા નથી કરવી, મે બી વી નો એવરીથિંગ. શરૂઆતમાં આપણે એમ હોય બધું પેલું કે ને કે 4 દિન કી ચાંદની. શરૂઆતમાં તો બધું સારું સારું લાગે, અને પછી 4 દિવસ પછી જોવા જાવ તો ઝઘડતા હોય. આ બધા રજોગુણી જે છે સુખ, એ છે. શરૂઆતમાં બહુ મજા આવે, પણ જેમ જેમ આપણે આગળ વધતા જઈને એમ ખબર પડે કે આ તો સલવાઈ ગયા, આ નતું કરવા જેવું. પછી સુખના પ્રકાર, અને જે સુખ આત્મ સાક્ષાત્કાર પ્રતિ અંધ છે, જે શરૂઆતથી અંત સુધી ભ્રમણા જ છે, એ ક્યારેક શરૂઆતમાં સારું નતું, અંતમાં સારું નતું. જે નિદ્રા, આળસ તથા પ્રમાદમાંથી ઉત્પન્ન થાય છે, તે તામસી છે. આલ્કોહોલ, ડ્રગ એડિક્શન, સિગરેટ સ્મોકિંગ. અરે આમાં તો અમે પેલું તમાકુ ખાય છે એનું પુડિયા નથી, એટલે એ તો ચાલે ના, એ પણ તામસી જ છે, એની ઇમેજ નથી મળી.
પણ ગુજરાતમાં એનું બહુ ચલણ છે કે ના અમારે દારૂબંધી છે, ડ્રાય સ્ટ્રીટ છે, એટલે કોઈ દારૂ તો અમે પીતા જ નથી, પણ એની બદલે તો કે ગુટકા, માવા, મસાલા, ફાકી, બધું એવું જાત જાતનું એવું બધું. એ બધું જે કોઈ પણ એડિક્શન છે એ કેવું છે? તામસી છે. આ બધી તામસી શરૂઆતમાં તમને કદાચ સુખ આપે, પણ ના, શરૂઆતમાં ના આપે. આ તો શરૂઆતથી જ અંત સુધી ભ્રમણા જ ભ્રમણા છે. તો ડ્રગ એડિક્શન, આલ્કોહોલ, આ બધું કેવું છે? તામસી સુખ છે. પછી 4 વર્ણ છે, એના વિશે વધારે ડિટેલમાં તો આપણે શ્રીમદ ભાગવતમમાં ચર્ચા કરતા હોઈએ છીએ. પણ જે 4 વર્ણો છે એના બધાના કયા કયા ગુણો છે એના વિશે કહેલું છે. અને આ બધા જ વર્ણો જે છે ને એ કર્મ અનુસાર છે, જન્મ અનુસાર નથી. કે બ્રાહ્મણના ઘરે જન્મ લીધો એનાથી બ્રાહ્મણ થઈ જાય, ના. કેવા ગુણો તમારામાં હોવા જોઈએ? તો શાંતિ પ્રિયતા, આત્મસંયમ, તપ, પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠા, જ્ઞાન, વિજ્ઞાન તથા ધાર્મિકતા, આ સર્વ સ્વાભાવિક ગુણો છે કે જેમના થકી બ્રાહ્મણો કર્મ કરે. એટલે જેની અંદર આવા ગુણો હોય એ બ્રાહ્મણ હોઈ શકે. પછી એનો ધર્મ વૈશ્યમાંથી હોય, ક્ષત્રિયમાંથી હોય કે શૂદ્રમાંથી હોય. અને જેની અંદર આવા ગુણો ન હોય એ ભલે જન્મથી બ્રાહ્મણ હોય, પણ જો એ અપવિત્ર હોય, જેનો કોઈ પોતાના ઉપર સંયમ ન હોય, એ ક્રોધી હોય, તો એ કેવો છે? એ બ્રાહ્મણ નથી. તો આ બ્રાહ્મણના બધા ગુણો છે. આપણે પણ આપણી અંદર આવા બધા ગુણો છે એનું સંચાલન આપણે કરવું જોઈએ. આપણે કોશિશ કરવી જોઈએ કે આપણી અંદર પણ આવા બધા ગુણો ઉત્પન્ન થાય. પછી ક્ષત્રિય છે, તો એના કયા ગુણો છે? વીરતા, શક્તિ, સંકલ્પ, દક્ષતા, યુદ્ધમાં ધૈર્ય, ઉદારતા તથા નેતૃત્વ, આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે. આના પ્રમાણે તમે જુઓ તો જે બ્રાહ્મણ છે, એટલે મે બી વી કેન કન્સિડર કે જે લોકો ટીચિંગ પ્રોફેશન સાથે સંકળાયેલા છે, અથવા તો પ્રીચિંગ કરે છે, ધર્મનો ફેલાવો કરે છે, જ્ઞાન વિજ્ઞાન પ્રોફેસર છે, કે જે કોઈ પણ એજ્યુકેશન ફિલ્ડ કે રિલીજીયસ ફિલ્ડ, તો આ બધા ફિલ્ડમાં જે લોકો કામ કરી રહ્યા હોય એની અંદર આવા ગુણો હોવા જોઈએ, બ્રાહ્મણો જેવા. પછી જે લોકો સોલ્જર્સ છે, બધા સૈનિક છે, પોલીસમાં છે, કે ઇવન લીડરશિપ, બધું એડમિનિસ્ટ્રેશન કરે છે બધી જગ્યાએ, તો એ બધામાં કેવા? તો આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે. વીરતા હોવી જોઈએ, એમનામાં શક્તિ હોય, સંકલ્પ હોય, દક્ષતા હોય, યુદ્ધમાં ધૈર્ય, ઉદારતા તથા નેતૃત્વ, આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે. પછી ખેતી જે કરતા હોય, ગોરક્ષા કરતા હોય, વેપાર કરતા હોય, એ વૈશ્યોના સ્વાભાવિક કર્મ છે. અને શ્રમ તથા બીજાઓની સેવા કરવી એ શૂદ્રોના કર્મ છે. સર્વિસ ઇન્ડસ્ટ્રી છે, તો આખી સર્વિસ આપણે કહીએ, તમે શેમાં છો? તો મારે તો સર્વિસ છે. સર્વિસ એટલે સેવા. તો જે લોકો સર્વિસ ફિલ્ડ સાથે સંકળાયેલા છે એ બધા શૂદ્રોના કર્મ છે. અને કળિયુગમાં તો એમ કે છે કે કળિયુગમાં બધા જ છે ને બાય ડિફોલ્ટ શૂદ્ર જ છે. પછી એમાંથી મહેનત કરી અથવા તો પોતાની અંદર અલગ અલગ ગુણોનો વિકાસ કરી અને આપણે આગળ વધી શકીએ. તો આ બધા 4 વર્ણો છે અને એના આધારિત એના જે સ્વાભાવિક ગુણો છે એ બતાવવામાં આવેલા છે. 18.46 4 વર્ણોમાંથી કોણ ભગવાનને ચરણે જઈ શકે? યત પ્રવૃત્તિ ભૂતાનામ યેન સર્વમિદમ તતમ સ્વકર્મણા તદમચરમ સિદ્ધિમ વિંદંતિ માનવ. જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે અને જે સર્વવ્યાપી છે, તે ભગવાનની ઉપાસના કરી ને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહી પ્રાપ્ત કરી શકે. કોઈ પણ વ્યક્તિ ભગવાન પાસે જઈ શકે છે. એના માટે કોઈનો અવાજ આવી રહ્યો છે, એમને પ્લીઝ જરા મ્યુટ રાખજો. શ્રી કૃષ્ણ. તો આપણે જોયું તું કયું એક્ઝામ્પલ છે સ્ક્રીન પર જે તમને દેખાઈ રહ્યું છે? મૃગારી અને નારદજી. યસ, મૃગારી અને નારદ મુનિ. નારદ મુનિ અને મૃગારી. મૃગારી આપણે જોયું હતું કે કેવો હતો? એ તો બહુ ક્રૂર હતો, શિકારી હતો. બધા પક્ષીઓને, પશુઓને, પ્રાણીઓને બહુ જ હેરાન કરતો હતો. એમને તડપાવી રીબાવીને મારતો હતો. પણ જ્યારે એ ભગવાનની ઉપાસના કરે છે, જ્યારે પોતાના જીવનમાં અકર્મ લઈ આવે છે, વિકર્મોનો ત્યાગ કરી દે છે, ત્યારે એ કેવો થઈ જાય છે? તો ત્યારે એ એકદમ ભગવાનનો ભક્ત થઈ જાય છે અને ભગવાનની પ્રાપ્તિ એને થઈ શકે છે. તો આવી રીતે જરૂરી નથી કે આપણે કોઈ પર્ટિક્યુલર કાસ્ટમાં કે એમાં જન્મ લીધો હોય તો અને તો જ આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. જ્યારે આપણે ભગવાનને સર્વવ્યાપી માની અને એમની આરાધના કરવાનું શરૂ કરીએ, એમની ઉપાસના કરીએ અને સાથે સાથે પોતાના નિયત કર્મો કરતા રહીએ, તો આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. પછી આપણો ધર્મ જે છે ને એ જ આપણે કરવો જોઈએ, બીજાના ધર્મને આપણે ન સ્વીકારવો જોઈએ. શ્રેયાન સ્વધર્મો વિગુણ પરધર્માત અસ્વનુષ્ઠિતા સ્વભાવનીય તમ કર્મ કુર્વન્નાપ્નોતિ કિલ્બિષમ. અન્ય કોઈના સ્વધર્મ રૂપી કર્મને સ્વીકારી તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મરૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે. ભલે પછી તે ક્ષતિયુક્ત રીતે કરવામાં આવતું હોય, પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી આપણને જે કર્મ આપવામાં આવે છે, આપણો જે ધર્મ છે, આપણો ધર્મ એટલે હિન્દુ ધર્મ છે એ તો છે જ, બરાબર, એ ત્યાગ કરીને બીજા ધર્મમાં ન જવું એવું તો બરાબર, એ તો છે જ, પણ સાથે સાથે આપણી જે ફરજ છે
દરેક વ્યક્તિ જે છે એનો એક નિયત ધર્મ છે. અર્જુનજીનો ધર્મ હતો ક્ષત્રિય તરીકે યુદ્ધ કરવું. તો ભગવાન કહે છે કે તારો ધર્મ ક્ષત્રિય તરીકે યુદ્ધ કરવાનો છે. એટલે તને બીજાનું ભલે ગમે એટલું સારું લાગતું, તને ભલે એમ લાગતું હોય કે યાર એના કરતા તો આ બધું છોડી દઉં ને, આ મારા ગુરુઓ છે, આચાર્યો છે, મારા વડીલો છે, દાદા છે, એમના ઉપર હથિયાર ઉઠાડા એના કરતા તું બેઠો રહો, એ કેટલું સારું છે. પણ ભગવાન કહે છે કે ના, બીજાનું કર્મ ભલે પોતાના કર્મ કરતા સારું લાગતું હોય અને પોતાનું તને એમ લાગતું હોય કે ક્ષતિ છે, પણ તેમ છતાં પોતાનું જે કર્મ છે ક્યારે છોડાય નહીં. જો સ્ક્રીનમાં તમને શું દેખાય છે? આમાં રાઈટ હેન્ડ સાઈડમાં એક સ્લાઇડ છે. હા, શું છે આમાં? એનિમલ છે. હા, અને શું સ્લાઇડમાં શું લખ્યું છે? મંકી છે, એલિફન્ટ છે, ડોગ. એક પેલું કહેવાય ને કે ટેસ્ટ લેવામાં આવે છે. બધાને એક સરખું પેપર લેવામાં આવે સેમ એક્ઝામ તો હાથી કઈ ઝાડ ઉપર ના ચડી શકે, ચડી જાય એમ. બરાબર છે. આપણી સિસ્ટમ એવી છે કે બધાને એક સરખું આપવામાં આવે. કરેક્ટ. હરી બોલ. ખૂબ સરસ લલિત કુમાર વેદ પ્રભુ. એક ટેસ્ટ લેવામાં આવે છે. ટેસ્ટમાં કોણ કોણ પાર્ટિસિપેટ કરે છે? તો કે ચકલી છે, વાંદરું છે, પેંગ્વિન છે, હાથી છે, માછલી છે, મે બી કૂતરું છે, અને સીલ છે. અને બધાની એક જ એક્ઝામ શું? તો કે ચલો ઝાડ ઉપર જે ચડી જાય એનો નંબર 1. હવે જે હાથી છે એને તમે એમ કહો ભાઈ તું ઝાડ ઉપર ચડી શક, અથવા માછલીને તમે કહો કે તું ઝાડ ઉપર ચડી શક તો તું નંબર 1. આ એક્ઝામમાં કોણ જીતશે? આ જેટલા પાર્ટિસિપેટ કરશે એમાંથી કોનો નંબર 1 આવશે? મંકી. ચકલીનો. વાંદરાનો જ આવશે. ફટફટ ફટ કરતો ચડી જશે. અથવા તો પેલું ચકલી છે એ પણ ઉડીને જઈ શકે. પણ પેંગ્વિન છે, હાથી છે, માછલી છે, પક્ષી છે, બંદર અને પક્ષી છે ને એ બંને જઈ શકે. હા, બંદર પણ જઈ શકે અને પક્ષી પણ જઈ શકે. હા, વેરી ગુડ. હા, હિમનેશ પટેલ પ્રભુ. અમને તો એમ હતું કે આ વાંદરું જ જીતશે, પણ આ પક્ષી પણ જઈ શકે. સાચી વાત છે. તો આ બધાનો ધર્મ છે. હાથી છે તો એનો એક ધર્મ છે. એટલે હાથી એ ધર્મને ફોલો કરો છો. હાથી ઝાડ ઉપર ચડવાની ટ્રાય કરે, હાથી શું કરી શકે? બહુ બધું સૂંઢથી ઝાડને ઉખાડીને ફેંકી શકે, ઝાડ ઉપર ચડી ન શકે. માછલી છે તો માછલી તો બિચારી પાણીની બહાર જ ન નીકળી શકે. તો અત્યારની આપણી આખી સિસ્ટમ છે આવી. બધાને પહેલાનું પેલું કહેવાય ને, ગ્રાસ ઇઝ ઓલવેઝ ગ્રીનર ઓન ધ અધર સાઈડ. બીજાનું બધું સારું લાગે છે. આ પેલાની જીવન તો બહુ મસ્ત છે, એને તો જલસા છે. આપણે ચાલે આપણા જીવનમાં જ આ લખેલું. પેલાને તો બહુ, મારો ફ્રેન્ડ છે એને તો બહુ જલસા, બહુ. પણ એવું નહીં. આપણો ધર્મ ભલે કદાચ બીજા કરતા ક્ષતિયુક્ત લાગતો, પણ આપણને જે ફરજ સોંપવામાં આવી છે, આપણી જે એક રિસ્પોન્સિબિલિટી છે, આપણું જે કર્તવ્ય છે, એ જ આપણે સ્વીકારવું જોઈએ અને એના ઉપર જ આગળ વધવું જોઈએ. અને ભગવાન આમાં કહે છે પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કરવાથી પાપથી પ્રભાવિત થવાતું નથી. અર્જુનજીનો પહેલા જ અધ્યાયમાં એક પ્રશ્ન હતો ને કે હું આ બધું કરીશ તો મને પાપ લાગશે. 5 જે હતા અર્જુનજીના યુદ્ધ ન કરવાના કારણો, એમાં એક કારણ હતું કે પાપ. હું આટલા બધા લોકોનો હત્યા કરી નાખીશ, નાશ કરીશ તો મને પાપ લાગશે. પણ ભગવાન એ કહે છે કે તારો સ્વભાવ છે, તારો ધર્મ છે ક્ષત્રિય તરીકે યુદ્ધ કરવું. જો તું એ કરે છે તો તને પાપ લાગતું નથી. આપણા ભૌતિક વિશ્વમાં બહુ જરૂરી છે આ વસ્તુ, આપણે ધ્યાન રાખવી. બ્રહ્મભૂત પ્રસન્નાત્મા ન શોચતી ન કાંક્ષતી સમ સર્વેષુ ભૂતેષુ મદ ભક્તિમ લભતે પરામ. 18મા અધ્યાયના 54મા શ્લોકમાં આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો હોય છે તે તરત જ પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે અને પૂર્ણપણે આનંદમય બને છે. તે કદાપી શોક કરતો નથી, કશાયની કામના પણ કરતો નથી. ન શોચતી ન કાંક્ષતી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ક્યારે આપણે શોક પણ ન કરવો અને ક્યારે આપણે આકાંક્ષા પણ કરવી ન જોઈએ. જે આવી રીતે અવસ્થામાં હોય છે એ કેવો છે? એ પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે અને પૂર્ણપણે આનંદમય બને છે. તે જીવ માત્ર પ્રત્યે સંભાવ રાખે છે અને તે અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિ પામે. અને જો પ્રભુપાદના ડિસાઇપલ્સ છે બધા ઇસ્કોનના, તમે ક્યાં ટેમ્પલમાં ગયા હો, કીર્તનમાં ભાગ લીધો હોય, કેવા આમ તમે જોઈને જ મજા આવી જાય. તમે કાંઈ ન કરો, ખાલી ઉભો ઉભા એમને જોવો ને તો એમને કીર્તન કરતા જોઈને તમને આનંદ આવી જાય. સતચિત્ત અને આનંદ જે એની અનુભૂતિ છે એ થાય. એવા ઘણા બધા તમે ભૌતિક વિશ્વમાં પણ ઘણા સારા ડાન્સર હોય છે. હેલો પાર્થ પ્રભુજી, અમે છે ને અહીંયા અમદાવાદમાં હરે કૃષ્ણ મંદિર છે ને ભારત, તો ત્યાં કીર્તન બી કરીએ છીએ. પછી છે ને પાલકી યાત્રામાં તો એટલી મજા આવે છે ને, આખું મંદિર પર આવે કૃષ્ણ ભગવાન રાધા કૃષ્ણ અને છે ને મસ્ત થઈ જાય.
અધ્યાયનું કરાવે એક અને અધ્યાય પછી કરાવડાવે. પાસ બી આપે. પાસ બી પ્રસાદમ આપે. આપે. પ્રસાદમનું પાસ આપે. અધ્યાય બી સાંભળીએ, પછી યાત્રા બી કરીએ, અને હા. કીર્તન પણ કરીએ. કીર્તન બધું મજા આવી મજા જાય. આવી જાય ને. મજા આવી જાય. હા જો હિમનીશ પટેલ પ્રભુએ 18.54 સમજાવી દીધું. હા મજા આવી જાય. હા અને આપણે ગુજરાતી હોય એને તો શું જોઈએ? મજા જોઈએ. આપણે પૂછીએ કેમ છો તો કે મજામાં. હે તો એ મજા જો કરવી હોય ને, સાચી મજા, બોલવા ખાતર તો આપણે બોલ નાખી કે મજામાં. સાચી મજા લેવી હોય ને તો તમને બધાને વિનંતી છે, એક વખત તમારા ઘરની નજીક કોઈ ઇસ્કોન ટેમ્પલ હોય ને, એમાં સાંજે કીર્તન જયારે થતું હોય ને ત્યારે એમાં ભાગ લેજો. તમને હકીકતમાં ખબર પડશે કે મજા શબ્દ કોને કહેવાય. ન શોચતી ન કાંક્ષતી. આવી રીતે ભગવાનના પરમ ભક્ત જે છે બધા, ગુરુ મહારાજનો ફોટો છે અહીંયા, જયપતાકા સ્વામીજી ગુરુ મહારાજ, કે જેમના માર્ગદર્શન હેઠળ આપણો આખો ઓનલાઈન કોર્સ ડિઝાઇન થયો. અને એ કોર્સમાં આપણે બધા જોડાઈ અને શું કરીએ છીએ તો ભગવાનની દિવ્ય લીલાઓ વિશે આપણે કથયતિ બોધસ્ય પરસ્પરમ, અને શું કરીએ છીએ? તુષ્યંતી ચ રમંતી ચ, આપણે આનંદનો અનુભવ કરીએ છીએ. 18.55 ભક્ત્યા મામાભિજાનાતિ યાવાન્યાસ્મિ તત્વત તતો મામ તત્વતો જ્ઞાત્વા વિશતે તદનંતરમ. મને કેવળ, વેરી ઇમ્પોર્ટન્ટ, હવે જો છેલ્લા 10-15 શ્લોક જ છે અને એક એક શ્લોક પેલું કહેવાય ને, પેલું સોનાની લગડી જેવું. ભગવાન કહે છે મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય. અને આવી ભક્તિ વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. આગળના બધા અધ્યાયમાં અલગ અલગ રસ્તા અને બધું આપણે જોઈ લીધું. કર્મયોગ જોયો, આપણે જ્ઞાન યોગ જોયો, આપણે ઘણું બધું જોયું, પણ ભક્તિ યોગ. પણ હવે ભગવાન સમરી જે પેલી આવે ને છેલ્લે, એકદમ કન્ક્લુઝન ઉપર આવે છે. હવે પેલો ચુકાદો આપવાનો છે. શરૂઆતમાં ભગવાને બધા ઓપિનિયન આપ્યા અને હવે એક વર્ડિક્ટ આપવાનો. એ વર્ડિક્ટ આપતી વખતે ભગવાન કહે છે મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ, પછી વંદનમ દાસ્યમ સાખ્યમ આત્મ નિવેદન. તો આ નવધા ભક્તિ છે. ભક્તિના જે 9 પ્રકાર આપણે જોયા હતા, હા, તો ભગવાન અહીંયા બહુ જ ક્લિયર કટ કહી દીધું કે મને જો તારે પ્રાપ્ત કરવો હોય તો કેવી રીતે પ્રાપ્ત કરવાનું છે? માત્ર ને માત્ર ભક્તિ દ્વારા. અને એ જ રીતે જે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. જો આમાં શું દેખાય છે સ્ક્રીન ઉપર તમને? ભક્તિ માર્ગ એટલે શું? તો જો એ આનાથી આપણે સમજીશું. કોણ કહેશે? હા, હિમનીશ પટેલ પ્રભુ, શું દેખાય છે સ્ક્રીન ઉપર? સ્ક્રીન પર એવું દેખાય છે કે છે ને મધુમક્ખી છે એ છે ને હની લેવા જાય છે. પછી છે ને એની બોટલ ને ખોલે છે, પછી હની છે એના માટે વસ્તુ લાગે છે અને અંદર પાડે છે. હની બનાવવા માટે હનીને કેટલી મહેનત કરવી પડે? આ હની બનાવવું હોય તો આ બધા સ્ટેપ્સ ફોલો કરવા પડે. ઓકે, વેરી નાઇસ. હા, તો મધની બોટલ છે. હા, જ્ઞાન યોગ એટલે કેવું કે મધની બોટલ જોવાની, પછી એમાં વાંચવાનું બધું બહાર ડિસ્ક્રિપ્શન, આમાં શું શું ઇન્ગ્રેડિયન્ટ્સ છે, આની એક્સપાયરી ડેટ શું છે, મેન્યુફેક્ચરિંગ ડેટ શું છે, કઈ જગ્યાએ બની છે, કયા પ્લાન્ટમાં બની, કેટલા ગ્રામ છે, આનો ભાવ શું છે. એ જ્ઞાન યોગ. પણ ભક્તિ એટલે એની અંદર એ મધનો સ્વાદ ચાખવો હોય તો બોટલમાં શું લખ્યું છે વાંચીને ના ખબર પડે, એની અંદર જવું પડે, હે ને? તો પેલું કે ને માહે પડે એ મહાસુખ જાણે. તો ભક્તિ છે એ એવી છે કે એની અંદર તમારે જવું પડે, તો ત્યારે આપણે સમજી શકીએ. પછી આપણે કોઈ પેલા અમ્યુઝમેન્ટ પાર્કમાં જઈએ, ડિઝનીલેન્ડમાં આપણે જતા હોઈએ કે કોઈ પણ મોટો એમ્યુઝમેન્ટ પાર્ક હોય તો એમાં એન્ટ્રી લેવા માટે અંદર શું હોય તો ટિકિટ હોય. તમારી પાસે ટિકિટ હોય તો જ તમે અંદર જઈ શકો. હા, ટિકિટ હોય તો પેલા રિસ્ટ બેન્ડ, તમને પેલું હાથમાં એક બેન્ડ બાંધી દે, એ હોય તો જ એન્ટ્રી મળે. તો એવી જ રીતે ભગવત ધામ જો તમારે જવું હોય, કૃષ્ણ ભગવાનનું દિવ્ય જે ગોલોક ધામ છે એમાં જવું હોય તો એના માટે પણ ટિકિટ જરૂરી છે. એ ટિકિટ શું છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે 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 રામ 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 હરે હરે. એમની પાસે આ ટિકિટ છે, એ લોકો ત્યાં જઈ શકે છે. સર્વ કર્માણ્યપી સદા કુર્વાણો મદ વ્યાપાશ્રય મત પ્રસાદાદ વાપનોતિ શાશ્વતમ પદમપ્યય. મારા રક્ષણમાં રહેલો મારો શુદ્ધ ભક્ત જે બધા પ્રકારના કાર્યો કરતો હોવા છતાં મારી કૃપાથી સનાતન તથા અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. મત પ્રસાદાદ. ભગવાન પ્રસાદ, પ્રસાદ એટલે પ્રસાદનો એક મતલબ શું થાય છે?
કૃપા. આપણે શા માટે દરરોજ ભગવાનને ભોગ ધરાવીને પ્રસાદ ગ્રહણ કરીએ છીએ? કે પ્રસાદ એટલે કૃપા. મત પ્રસાદાદ વાપનોતી, જે મારી કૃપાથી શાશ્વતમ પદમ અવ્યયમ, સનાતન તથા અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. એ બધા પ્રકારના કાર્યો કરતો હોવા છતાં, તમે જુઓ એક સ્ક્રીનમાં ડિવોટી દેખાય છે, તો એ કામ કરી રહ્યા છે એવું નથી બધું છોડીને લેપટોપ ઉપર બેઠા છે, મે બી લાઈક ડેસ્કટોપ ઉપર કંઈક કીબોર્ડમાં ટાઈપ કરી રહ્યા છે. એ જે કંઈ પણ કાર્ય કરે છે, પણ એ શેનાથી કરે છે? બધા કાર્યો કરતા હોવા છતાં મારો શુદ્ધ ભક્ત છે, એટલે એ મારી કૃપાથી સનાતન તથા અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. 18.58 મચ્ચિત સર્વ દુર્ગાણી મત પ્રસાદાત તરિષ્યસી અથ ચેતત્વમ અહંકારાના શ્રોષ્યસી વિનક્ષ્યસી. જો તું મારામાં ચિત્તવાળો થઈશ તો તું મારી કૃપાથી બદ્ધ જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. પરંતુ જો મિથ્યા અહંકાર વશ તું આવી ચેતનામાં કાર્ય કરીશ નહીં અને મારી વાત સાંભળીશ નહીં તો તું નષ્ટ થઈ જઈશ. ફરી પાછો શબ્દ આવે મત પ્રસાદાત, એટલે કે મારી કૃપાથી. આપણે 12મા અધ્યાયમાં એક શ્લોક જોયો હતો, આઈ થિંક, તેષામ અહમ સમુદ્રતા મૃત્યુ સંસાર સાગરા. તો એ જે ભક્ત જે છે એના માટે તેષામ અહમ, એના માટે હું શું કરું છું કે એને મૃત્યુના સંસારમાંથી પણ એને પાર કરીને લઈ જવું છું. આમાં જો તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, જો આપણે એમ કહીએ કે મારે કૂદકો મારવો છે તો એક આ પેલું ગાયના પગની જે ખરી હોય એટલું ડિસ્ટન્સ પણ આપણે ક્રોસ કરવું હોય અઘરું થઈ જાય. અને જો ભગવાનની કૃપા થાય તો આટલું એક ખાબોચિયું કે નહીં, મોટામાં મોટો મહાસાગર હોય તો એને પણ આપણે પાર કરી જઈએ. બહુ જ સરસ દિવ્ય ચિત્ર છે આ. ચિત્ર તો આપણા હૃદય મનની અંદર અંકિત થઈ જવું જોઈએ. અને દરરોજ સવારે ઉઠીને કે સ્નાન કરતી વખતે આપણે ભાવના કરવી જોઈએ, આ ચિત્ર આપણી નજર સામે આવવું જોઈએ. અને શ્લોક છે તેષામ અહમ સમુદ્રતા મૃત્યુ સંસાર સાગરા, એ શ્લોક બોલવાનું, અથવા તો હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે કાર્પણ્ય દોષો, એ બોલતા બોલતા આપણે એવી ભાવના કરવાની કે અલ્ટિમેટલી આપણો ઉદ્ધાર છે એ ભગવાન આવી રીતે ગરુડ રાજ ઉપર સવાર થઈને આવશે અને આપણો ઉદ્ધાર કરીને આપણને લઈ જશે. ઈશ્વર સર્વભૂતાના હૃદય અર્જુન તિષ્ઠતિ બ્રાહ્મ્યન સર્વભૂતાની યંત્રારૂઢાની માયયા. હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે. ફરીથી એકવાર અહીં આવ્યું, આની પહેલા પણ આવી ગયું હતું કે ભગવાન છે ક્યાં છે, તો કે દરેક વ્યક્તિના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે બિરાજમાન છે. અહીં 18.61 ભગવાન ફરીથી કહે છે કે પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે અને ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર આરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. યંત્ર, એક અમારા પ્રીવિયસ બેચમાં એક ટીચર હતા, એ કે ભગવદ્ ગીતાના સમયમાં પણ કે એન્જિનિયરિંગની તો શોધ થઈ જ ગઈ હતી કે આમાં પણ યુઝ આવે છે યંત્ર, મશીનરી. આ જે આખું ભૌતિક શક્તિનું જે આખું મશીનરી જે છે, આખી મિકેનિઝમ છે, કેવી રીતે બનેલું છે, તો એમાંથી જીવ પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યો છે. આપણે આની પહેલા એક અધ્યાયમાં જોયું હતું કે ભગવાન છે એના કયા 2 રોલ છે. આ 2 પક્ષીના ઉદાહરણથી આપણે જોયું હતું. 2 પક્ષી છે એમાંથી એક આત્મા છે ને એક પરમાત્મા છે. કયા શબ્દ ભગવાન માટે વાપર્યા હતા? 2 શબ્દ. યસ કેલી બેલાડિયાજી. એક ભોગતા અને ઉપભોગતા. નહીં, થોડુંક તમે સાચા ટ્રેક ઉપર છો પણ શબ્દ ખોટા છે. અનુમંતા ને પ્રભુ. યસ યસ યસ, 50% કરેક્ટ. એક શબ્દ સાચો છે, હવે એક બીજો બોલવાનો છે. બીજો હું એ જ યાદ કરું છું પ્રભુ. યસ ધ્રુતિ પટેલજી. ઉપભોગતા અને અનુમંતા. 50% સાચું તમારું પણ. ગ્રાન્ટેડ પરમિશન. હા, પરમિશન એટલે પેલું તમારું કીધું એ અનુમંતા. ઉપદ્રષ્ટા અનુમંતા. યસ પ્રભુ. ઉપદ્રષ્ટા અનુમંતા. ઉપદ્રષ્ટા અનુમંતા. ઉપદ્રષ્ટા એટલે કે ઓબ્ઝર્વર. ઓબ્ઝર્વર છે ભગવાન. અને અનુમંતા એટલે કે પરમિટર, એ પરમિટ આપે છે. તો આપણે જોયું હતું કે આત્મા જે છે કેવો છે કે એ તો બધા ભોગ ભોગવી રહ્યો છે. એ પેલું કૂદ ખાય છે, એ કુદાકૂદ કરે છે, પાંખો ફફડાવે છે, તો આ બધા આપણે જીવો છે. અને બીજું જે છે એ પરમાત્મા છે, એ કેવા છે? ઉપદ્રષ્ટા અને અનુમંતા. એ ઓબ્ઝર્વર છે, બધું જોવે છે અને બધું કરવાની પરમિશન આપે છે. યસ, કૃષ્ણ ભગવાન આપણા હૃદયમાં પરમાત્મા સ્વરૂપે રહેલા છે. અને મેન એઝ મશીન, યંત્રારૂઢ. તમેવ શરણમ ગચ્છ સર્વભાવેન ભારત ત્વત્ પ્રસાદાત પરામ શાંતિમ સ્થાનમ પ્રાપ્ત શાશ્વતમ. હે ભારત, સર્વથા સંપૂર્ણપણે તેમના જ શરણે જા, તેમની કૃપાથી તું પરમ શાંતિ તથા સર્વોપરી સનાતન ધામ પ્રાપ્ત કરીશ. આપણે જોયું હતું એક્ઝામ્પલ જગન્નાથપુરીના રાજા પ્રતાપરુદ્રજી કે કેવી રીતે ભગવાનની શરણે જાય છે. યસ, 18.63. એક એક શ્લોક સોનાની લગડી છે. હવે એક એક શ્લોક. ઇતિ તે જ્ઞાનમાખ્યાતમ ગુયાદ ગુયતરમ મયા વિમૃશ્યતે દશેષેણ
યથેચ્છસી તથા કુરુ. આટલું બધું કીધા પછી ભગવાન હવે અહીંયા વાઇન્ડ અપ કરે છે, પૂરું થાય છે, ભગવાનની સ્પીચ પૂરી થાય છે થોડીક વાર. શું કહે છે ભગવાન? આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી છે, આ વિશે પૂરું મનન કર, પછી તને ઠીક લાગે એમ કર. આટલું બધું કીધા પછી ક્યાં ભગવાન અર્જુનજીને ફોર્સ નથી કરતા કે હાલ હવે ભાઈ આટલું બધું તે મહેનત કરાવી, મારી પાસે 18 દે સાંભળ્યા, હા હવે તું કેમ નો, હવે તું પાછો એમ કે હું તો પાછો બેસી જાઉં રથમાં, એ નહીં ચાલે, હા હવે તો યુદ્ધ કરવું જ પડશે. ના, એવું નથી. ભગવાન કે છે હવે તું મનન કર, યચ્છેચ્છસી તથા કુરુ, તને ઠીક લાગે એમ કર, તારી ઈચ્છા પ્રમાણે તું કર. તો એક શિક્ષક છે એ કેવા હોવા જોઈએ, ગુરુ હોય કેવા હોવા જોઈએ, કે જે આટલું બધું બધી રીતે પરમ પૂજ્ય બધું જ્ઞાન આપી દીધા પછી છેલ્લે ભગવાન અર્જુનજીને કહે છે કે યથેચ્છસી તથા કુરુ. 18.63 મન્મના ભાવો મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામે વૈશ્યસી સત્યમ તે પ્રતિજાને પ્રિયોસી મે. 8મા અધ્યાયમાં મેં તમને કહ્યું હતું કે એક શ્લોક છે કે જે 2 વખત આવે છે. આખો શ્લોક નહીં પણ એનો 50% પાર્ટ. એ શ્લોક અત્યારે આવ્યો, આઈ થિંક 8મા અધ્યાયના 34મા શ્લોકમાં આપણે જોયું હતું. આ જ લાઈન આવે છે 9મા અધ્યાયના 34મો શ્લોક. યસ પ્રભુ, હરિ બોલ. સોરી, 9મા અધ્યાયનો 34મો શ્લોક. 9 દુ 18 બરાબર. 9મા અધ્યાયમાં આવ્યું હતું 9.34 મન્મના ભાવો મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. એ પાછું 9.34 માંથી અહીં રિપીટ થાય છે, મન્મના ભાવો મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, અને સદૈવ મારું ચિંતન કર, મારો ભક્તા, મારી પૂજા કર, મને નમસ્કાર કર, આ પ્રમાણે તું નિશંકપણે મારી પાસે આવીશ. હું તને આનું વચન આપું છું કારણ કે તું મારો બહુ વહાલો મિત્ર છે. ભગવાન અહીં ફરીથી વાઇન્ડ અપ કરતી વખતે શું કહે છે? ફરીથી પાછું એક કમિટમેન્ટ આપે છે કે હું તને વચન આપું છું કે તું મારી પાસે આવીશ. ક્યારે? જ્યારે તું મારું ચિંતન કરીશ, મારી ભક્તિ કરીશ, પૂજા કરીશ અને મને નમસ્કાર કરીશ. તો કૃષ્ણ આપણી પાસે શું ઈચ્છે છે? એક મનમના, એટલે કે મારામાં મન લગાવ, એટલે જપ કર, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ડન. આપણે બધા કરીએ છીએ એક માળા રોજ ક્લાસ ચાલુ થતા પહેલા, અને આવતીકાલથી પણ કરીશું. પછી મત ભક્તો, મારો ભક્ત થા, મને ભોગ લગાવ, એ પણ આપણે આઈ હોપ કે બધા જ લોકો કરી રહ્યા છીએ. આપણે રોજ ક્લાસ ચાલુ થતા પહેલા લખીએ છીએ કે અમે આજે ભગવાનને શું ભોગ ધરાવ્યો. મધ્યાજી, મારી પૂજા કર, આરતી કર. સવારે મંગળા આરતીમાં તમે જોઈન થઈ શકો છો. 4:30 વાગે ન ઉઠી શકતા હો તો એનું વિડીયો રેકોર્ડિંગ તમે 5 વાગે, 6 વાગે, 7 વાગે જ્યારે ઉઠો ત્યારે જોઈ શકો છો. અને નમસ્કુરુ, મને નમસ્કાર કર. તો આ આટલું આપણે 4 કરીએ, ભગવાન આપણી પાસે ઈચ્છે છે. કરી શકીએ આપણે બધા? યસ ઓર નો? જે લોકો કરી શકે કોઈ હેન્ડ રેઝ કરે કમ સે કમ. કરીએ છીએ, વી આર ઓલરેડી ડુઈંગ ધીસ. અને આજ કન્ટિન્યુ કરવાનું છે, મન લગાવીને જપ કરવાનું છે, ભગવાનને ભોગ લગાવવાનો છે, અને એ પ્રસાદ રૂપે ગ્રહણ કરવાનો છે. પૂજા, આરતી અને નમસ્કાર. યસ. સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વમ સર્વ પાપેભ્યો મોક્ષયસ્મિ મા શુચ. સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કર, બધું જ છોડી દે, મારા શરણમાં આવી જા. આ શ્લોક આપણને યાદ રહી જાય ને તો કઈ બીજું કરવાની જરૂર નથી. સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ, ડરીશ નહીં. મેં હું ના, ભગવાન કહી દે છે તારે ડરવાની જરૂર નથી, હું તારી સાથે છું. ઘણા બધા ઐતિહાસિક પુરુષો આવી ગયા ધરતી ઉપર. ઘણા બધા લોકો એવું કીધું કે મેં ભગવાનને જોયા છે, ઘણા બધા એમ કીધું કે મેં ભગવાનના દર્શન કર્યા છે, મને ભગવાનનો અનુભવ થયો છે. કોઈ કે કહ્યું ભગવાનનો પુત્ર છું, કોઈ કે કહ્યું ભગવાનનો સંદેશાવાહક છું, કોઈએ કહ્યું કે મારા ગુરુએ ભગવાનને જોયા છે, કોઈ એમ કહ્યું હું તમને ભગવાન બતાવીશ. અહીં ભગવાને કહી દીધું સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. હું જ ભગવાન છું. અહમ ત્વમ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. બહુ સરસ બે એક્ઝામ્પલ છે. ગજેન્દ્ર મોક્ષની ઘટના આપણને ખબર છે. જ્યારે ભગવાનની શરણે જાય છે, મામ એકમ શરણમ વ્રજ, બધું છોડી શરણે જાય છે. અને દ્રૌપદીજી જ્યારે વસ્ત્રાહરણ એમનું થઈ રહ્યું છે ત્યારે 2 હાથ ઊંચા કરી અને ગોવિંદા ગોવિંદા એટલા દુઃખપૂર્વક, હૃદયપૂર્વક આર્તનાદ કરે છે કે ભગવાન ત્યાં પ્રગટ થાય છે અને એમને બચાવે છે. એમના હું તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ, ડરીશ નહીં. બીક લાગે ને આપણને, ક્યારે ડર લાગે ને, સ્ટ્રેસ આવી જાય ને, જોબમાં, બિઝનેસમાં, સ્ટડીમાં, ફેમિલીમાં, હેલ્થમાં, રિલેશનશિપમાં, ત્યારે આ શ્લોક યાદ કરવાનો. સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. એ યાદ ક્યારે આવે ખબર છે? જ્યારે આપણે એમના શરણે ગયેલા હોય ત્યારે. અહમ ત્વમ સર્વ પાપેભ્યો, આપણા બધા જ પાપોનો ભગવાન નાશ કરશે. મોક્ષયિષ્યામિ મા શુચ, ડરીશ નહીં. ય ઇદમ પરમમ ગુહ્યમ મદ ભક્ત સ્વાભિદાસ્યતિ. આ બધો તમારા માટે છે આ શ્લોક. તમારા માટે, મારા માટે, આપણા બધા માટે. ભક્તિ મયી પરામ કૃત્વા મામે વૈશ્યતે સંશય. જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે અને અંતે તે મારી પાસે પાછો આવશે, એમાં લેશ માત્ર શંકા નથી. જો આપણામાંથી ઘણા બધા લોકોના નામ આપણે લેતા હોઈએ છીએ. લલિત કુમાર વેદ પ્રભુ છે, હરિપ્રિયા દેવીદાસી માતાજી છે, આરતી નેગાંધીજી છે, એ સિવાય પણ બીજા ઘણા બધા લોકો.
જેના મને વિડીયો અત્યારે નથી દેખાઈ રહ્યા, કે આ જ્ઞાન બીજા લોકોને આપો. તમે ભગવદ્ ગીતાનો કોર્સ જોઈન કર્યો, હવે તમે આ લિંક બીજા તમારા મિત્રો સાથે, ફેમિલી સાથે શેર કરો. ગઈકાલે વિજયા ઝાલાજી કહેતા હતા, એમને પોતાના ઘણા બધા મિત્રોને ફ્રેન્ડ સર્કલમાં આની લિંક આપી અને એમાંથી અમુક લોકો જોઈન થવા માટે રેડી પણ થઈ ગયા અને રજીસ્ટ્રેશન પણ કરાવી લીધું. વેરી નાઇસ. આપણે બધાએ ભગવાને 68 માં કીધું છે, જે ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે એ મારી શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે. અને શું કહે છે? ન ચ તસ્માન અનુષ્યેષુ કશ્ચિન મે પ્રિય કૃતમ ભવિતા ન ચ મે તસ્માદ અન્ય પ્રિય તરો ભૂ. આ જગતમાં તેના કરતા વધારે અન્ય કોઈ સેવક મને પ્રિય છે નહીં અને થશે પણ નહીં. જે લોકો, જે ભક્ત ઇસ્કોન બેંગલુરુની 18 દિવસની લિંક એમના ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરશે, ભગવાન કહે છે કે એનાથી વધારે પ્રિય મને કોઈ નથી. 68 69 માં કહી દીધું. અને તમે જોઈ શકો છો ભગવાનના, જો શિલા પ્રભુપાદની નીચે શું લખ્યું છે બધું તમને કઈ દેખાય છે? Gujarati languages લખી છે અલગ અલગ ટાઈપની. પ્રભુજી, મને શું દેખાય છે કે આ બધા લેંગ્વેજો છે, આ બધા દેશો છે, ક્યાં પ્રભુજીએ બધું આખું ભગવદ ગીતાનું કીધું છે. યસ, શિલા પ્રભુપાદે આખી પૃથ્વીની 14 વખત પરિક્રમા કરી હતી. અને તમને ખબર છે ભગવદ ગીતા જે છે આ એઝ ઇટ ઇઝ, જે મારી પાસે છે, એના મૂળ રૂપે ઇંગ્લિશમાં ભગવદ ગીતા એઝ, હિન્દીમાં ભગવદ ગીતા મૂળ રૂપ એનું કહેવાય છે. તેના મૂળ રૂપે યથારૂપ હિન્દીમાં કહે છે ભગવદ ગીતા યથારૂપ. એ વર્લ્ડની ઓલરેડી મોર દેન 60 લેંગ્વેજીસમાં છે. અને અત્યારે એક બહુ મોટો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે ઇસ્કોનનો, કે 2026 સુધીમાં 108 લેંગ્વેજમાં ભગવદ ગીતા અવેલેબલ થઈ જાય. કેટલી લેંગ્વેજ છે, તમે ખાલી લેંગ્વેજના નામ વાંચો ને તો તમને એમ થાય આપણે તો આટલી ભાષાના નામે નથી આવડતા. જો પોર્ટુગીઝ, જર્મન, ફ્રેન્ચ, ડેનિશ, નોર્વેજિયન, સ્વીડિશ, આઇસલેન્ડિક, ફિનિશ, રશિયન, એસ્ટોનિયન, લિથુનિયન, લાતવિયન, બેલારુસિયન, યુક્રેનિયન, પોલિશ, હંગેરિયન, સર્બો ક્રોએશિયન, આલ્બેનિયન, સ્લોવેનિયન, મેસોડેનિયા, ચેક, સ્લોવેક, રોમેનિયન, બલ્ગેરિયન, આર્મેનિયન, જોર્જિયમ, અઝરબૈજાની, તુર્કમેન, કઝાક, ઉઝબેક, કારકલ, ઉદ્મુત, બસ્કીર, ચુવાસ, કિર્ગિઝ, તાજિક, મેંગોલિયન, ઇન્ડોનેશિયન, ખમેર, લાઓ, કોરિયન, ઇટાલિયન, સ્પેનિશ, ડચ, ગ્રીક, હિબ્રુ, ટર્કીશ, અરબી, ફારસી, થાઈ, તિબેટિયન, ચાઇનીઝ, જાપાનીઝ, વિયેતનામીઝ, બર્મીઝ, ઇંગ્લિશ, ઉડિયા, બંગાળી, મલયાલમ, આસામી, નેપાળી, પાણીપુરી, તમિલ, કન્નડ, પાણીપુરી નહીં, સોરી, મણિપુરી, ઉર્દુ, હિન્દી, સિંધી, ગુજરાતી, મૈથિલી, મરાઠી. શ્વાસ આપણો શ્વાસ રહી જાય. આટલી બધી લેંગ્વેજમાં ભગવદ ગીતા ઓલરેડી પ્રભુપાદે એમના શિષ્યો દ્વારા કરી દીધી અને 108 લેંગ્વેજમાં થવાની છે. તો આપણે તો કાંઈ નથી કરવાનું, ખાલી ગુજરાતીમાં આપણી આસપાસ જે આપણા પડોશીઓ છે, આપણા મિત્રો છે, આપણા ફેમિલી મેમ્બર્સ છે, એમની સાથે લિંક શેર કરવાની છે. તમારે ક્લાસ લેવા નથી જવાનો, તમારે ઝૂમ ઉપર લિંક તૈયાર નથી કરવાની, તમારે પીડીએફ નથી બનાવવાની, ક્લાસ ભરવાનું જ છે, ખાલી તમારે ખાલી એટેન્ડ કરવાનું છે ને એને ખાલી લિંક આપવાની છે. ભાઈ આ ચલો રજીસ્ટ્રેશન કરો, અને ખાલી લિંક આપ્યાથી નહીં ચાલે. યુ હેવ ટુ મેક શ્યોર કે એ લોકો રજીસ્ટ્રેશન પણ કરે, અને પાછા રજીસ્ટ્રેશન કરાવે પછી પાછો રિમાઇન્ડર કોલ કરવાનો. આજે 5 જૂન થઈ ગઈ, આજથી બેચ ચાલુ થાય છે, ચલો જોઈન થઈ જાઓ. જોઈન થઈ જાય તો સારું, ન થાય તો એનું લિસ્ટ બનાવો. મેં 10 જણાને લિંક મોકલી હતી, 8 રજીસ્ટ્રેશન કર્યું, એમાંથી 5 જણા જ આવ્યા, 3 જણા નથી આવ્યા. ફોલોઅપ લો, ભાઈ કેમ ના આવ્યા આજે? આવું કરશો ને શું થશે ખબર છે? એને પણ ખબર પડશે કે ધીસ ઇઝ સમથિંગ ઇમ્પોર્ટન્ટ. અધરવાઇઝ આપણે ભૌતિક વિશ્વ માટે તો કેટલા બધા ફોલોઅપ લેતા હોઈએ. કંઈક કોઈ વસ્તુ વેચવાની હોય, કોઈ ઇન્સ્યોરન્સ વેચવાનો હોય, અથવા તો કોઈ ક્લબની મેમ્બરશિપ લેવાની હોય કે જેમાં આપણો કંઈક ફાયદો હોય. તો એવા સકામ કર્મોમાં તો આપણે કેટલા બધા ફોલોઅપ લેતા હોય, કેટલું બધું પ્રેઝન્ટેશન કરીએ, કેટલા બધા માર્કેટિંગ કરીએ. તો આ તો નિષ્કામ કર્મ છે, જેમાં કોઈ જ આપણને રિટર્ન આપણને કોઈ ભૌતિક વિશ્વનું નથી મળવાનું. આવી રીતે જો આપણે કામ કરીએ અને આવી રીતે જો ભગવદ ગીતાનો પ્રચાર પ્રસાર કરીએ તો ભગવાન આપણને કહે છે કે એના કરતા વધારે કોઈ સેવક મને પ્રિય નથી અને કદી વધારે પ્રિય થશે પણ નહીં. અને હવે 18.70 ભગવાન કહે છે, હું એનાઉન્સ કરું છું, હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા આ સંવાદનું અધ્યયન કરે છે તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. એ પણ અહીં આવી ગયું. જયારે આપણે ક્લાસ એટેન્ડ કરીએ છીએ તો આપણે શું કરીએ છીએ? ભગવાનની પૂજા કરી રહ્યા છીએ. જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દ્વેષ રહિત થઈ આ સાંભળે છે તે સર્વ પાપમાંથી મુક્ત થાય છે અને પુણ્યાત્માઓના શુભ લોકોને પ્રાપ્ત કરે છે. ખાલી સાંભળવાથી, સમજે વમજે નહીં ચાલશે. ભગવાન એમ નથી કહેતા કે જે સમજે છે અથવા તો જે ઇમ્પ્લિમેન્ટ કરે છે. ભગવાન કહે છે કે જે સાંભળે છે. એટલે આપણે બધાએ સાંભળ્યું ને, 46 જણા છે અત્યારે છે, એટલી સાંભળે તો છે. પછી કરીએ ન કરીએ પછીની વાત છે. જો આપણે સાંભળી પણ લીધું તો શું થયું? દ્વેષ રહિત થઈને આ જે સાંભળે છે તે સર્વ પાપમાંથી મુક્ત થઈ જાય છે. તો અપી મુક્ત,
અને પુણ્યાત્માઓના શુભ લોકોને પ્રાપ્ત કરે છે. અને હવે અર્જુનજી એમના તરફથી છેલ્લું સ્ટેટમેન્ટ શું છે? નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધા ત્વત્ પ્રસાદાન મયાચ્યુત સ્થિતો અસ્મિ ગત સંદેહ કરીષ્યે વચનમ તવ. 18.63 માં ભગવાને કીધું યથેચ્છસી તથા કરું, તને જેમ ઠીક લાગે તેમ કર. અને હવે શિષ્ય કેવો હોય તો અર્જુનજી જેવો. એ શું કે છે? ના, મને ઠીક લાગે એમ નહીં, હું શું કરીશ? કરીષ્યે વચનમ તવ. તમે આજે મને જ્ઞાન આપ્યું એનાથી શું થયું? હે કૃષ્ણ, હે અચ્યુત, હવે મારો મોહ દૂર થઈ ગયો કૃપાથી. ત્વત્ પ્રસાદા, તમારી કૃપાથી મને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ. હવે હું સંશય રહિત તથા દ્રઢ છું અને આપના આદેશ પ્રમાણે કર્મ કરવા તૈયાર છું. હા, રેડી. પેલું કે પાર્થને કહો ચડાવે બાણ. હવે ચડાવી દીધું. અર્જુનજી પેલું ગાંડી મૂકી દીધું હતું ને, પેલા અધ્યાયમાં આપણે જોયું હતું. હથિયાર હેઠા મૂકી દીધા, હાથ કાંપતા હતા, રથમાં જઈને બેસી ગયા. હવે બધું ક્લિયર થઈ ગયું, દ્રઢ પૂર્વક, દ્રઢતાથી. કરીશે વચનમ તવ, એટલે હવે ગાંડી ઉપાડી અર્જુનજી યુદ્ધ કરવા માટે તૈયાર છે. અને આવી રીતે જે ભગવદ્ ગીતાનો સંવાદ થયો એના પછી અર્જુનજી છે યુદ્ધ કરવા માટે રેડી થઈ ગયા. અને હવે સંજયજી કહે છે આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીર રોમાંચ થાય છે. વ્યાસદેવની કૃપાથી મેં આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યો છે. આપણે પેલા દસ્તાવેજ કરવા જઈએ ને જમીનના, એમાં પેલું લખે સાક્ષીની સહી આવે. સૂરજ ચંદ્રની સાખે યાવત ચંદ્રો દીવા કરો, આથી અમે લખી આપીએ છીએ કે આ જમીનનો ટુકડો ફલાણા ભાઈને વેચેલો છે. બે સાક્ષીની સહી કરવામાં આવે. તો આ ભગવદ્ ગીતા છે એમાં સાક્ષીની સહી થાય છે. અર્જુનજી સંજયજી છે એ કહે છે કે આ વ્યાસદેવની કૃપાથી પોતાના ગુરુને યાદ કરે છે કે આ એમની કૃપા હતી કે જેથી મને આ દ્રષ્ટિ મળી. અને આ પરમ ગુહ્ય સંવાદ મેં પ્રત્યક્ષપણે પર્સનલી યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યો છે. એટલે સર્ટિફાઈડ સાક્ષી તરીકે સહી કરે છે. અને હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા આ અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું ત્યારે પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં. 76માં શ્લોકમાં કહે છે કે મારા શરીરે રોમાંચ થાય છે, અને ફરી પાછા 76માં કહે છે હર્ષ વિભોર થઈ જાઉં છું. અને 18મા અધ્યાય 78મો શ્લોક 700 શ્લોક વાળી ભગવદ્ ગીતા અહીં પૂરી થાય છે. આ શ્લોક આપણે બધા સાથે બોલશું. અનમ્યુટ કરો, આપણે બધા સાથે બોલશું. ચલો 1 2 3 આપણે સાથે બોલશું. 1 2 જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે અને જ્યાં ધનુર્ધર અર્જુન છે ત્યાં વિજય, અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે રહે છે એવો મારો મત છે. બરાબર. તો આપણા જીવનમાં ભક્તિ કરવાથી તો જે આપણને મળવાનું છે, પ્રાપ્ત થવાનું છે, તો થવાનું જ છે. જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે, જ્યાં ધનુર્ધર અર્જુન છે, ત્યાં શું વિજય, અસાધારણ શક્તિ તેમજ રહે છે. આ યુદ્ધનું પરિણામ શું આવવાનું છે? ક્લિયર છે. આ યુદ્ધમાં કોણ જીતશે? તો કે જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે ને જ્યાં ધનુર્ધર અર્જુન છે ત્યાં વિજય થશે. તો આપણા જીવનના બહુ જ મોટા લાઈફ લેસન જે આપણે અહીંયા શીખ્યા. જો કૃષ્ણ આપણી સાથે હોય તો આપણે હંમેશા જીવનમાં જીતી જશું. બાળ ગોપાલ જે બધા છે, ગોપાલ બાલ બધા, એમની સાથે કૃષ્ણ ભગવાન છે. વૃંદાવનની ગાયો સાથે ભગવાન છે. યશોદા માતા સાથે વાત્સલ્ય ભાવમાં ભગવાન છે. ફળવાળી પેલી વાર્તા આપણે જોઈ હતી એમાં પણ ભગવાન છે. જ્યાં જ્યાં કૃષ્ણ આપણી સાથે છે. 5.29માં પણ આપણે જોયું હતું 5મા અધ્યાયનો 29મો શ્લોક, ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ. પછી એનાથી શું થાય? સુરદમ સર્વભૂતાનામ ધ્યાત્વા મામ શાંતિ મુચ્છતિ. જેને ખબર પડી જાય છે, રિયલાઇઝ થઈ જાય છે કે ભગવાન મારી સાથે છે, તો એને જીવનમાં શાંતિ મળે છે, એને કોઈ સ્ટ્રેસ રહેતો નથી. તો ભગવદ્ ગીતાના મહત્વના 3 સંદેશા. 1, આપણે બધા આત્મા છીએ, શરીર નથી. ભગવાન કૃષ્ણ છે જે સર્વોચ્ચ વ્યક્તિત્વ છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ. અને પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે ભક્તિમય સેવાઓ જે છે એ શ્રેષ્ઠ ક્રિયાઓ છે. સો ડોન્ટ વેસ્ટ યોર ટાઈમ, પ્લીઝ ચેન્ટ એન્ડ બી હેપી. With this we conclude all the 18 chapters of Bhagavad Gita. 18 અધ્યાય 700 શ્લોક એનું આપણે અહીં શું કરીએ છીએ? પૂર્ણાહુતિ કરીએ છીએ.
વાંછા કલ્પ તરુભ્યશ્ચ કૃપા સિંધુ સિંધુ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय। जय श्रीला प्रभुपाद की जय, भगवद गीता की जय, सदगुरुदेव की जय। શ્રી અદ્વૈત ગદાધર શ્રી શિવાસાદિ ગૌર ભક્ત. હરે કૃષ્ણ. અને આપણે બોલીશું ભગવાનના દિવ્ય નામનો જાપ કરીશું. આજે તો બધા 45-46 જેટલા છે બધાનો વિડીયો છેલ્લા દિવસે તમારા દર્શન કરાવી તમને પડી કે કોણ એટેન્ડ કરીને જતું રહ્યું. 25 પણ આજે વિનંતી છે શક્ય હોય તો પોતાના મુખારવિંદના દર્શન કરાવે તો ખ્યાલ પડે કે તમે પણ અમારી સાથે હતા. શક્ય હોય તો બધા વિડીયો ઓન કરીએ, બે હાથ ઊંચા કરીએ અને ભગવાનને સંસાર સાગરમાંથી અમારો ઉદ્ધાર કરો. અમારી સાથે જ રહ્યો. કોર્સ પૂરો થઈ ગયો પણ તમે અમારા લાઈફમાંથી જતા નહીં, અમારી સાથે જ રહેજો. બીજા લેવલ 2 અને 3 ડેઈલી માળા આપણે કરીશું. ગઈકાલે એક વિડીયો શેર થયો હતો ગ્રુપમાં, એમાં એક સરસ મજાના બાળ દિગોટી હતા. કે તમે કૃષ્ણ ભગવાનને પ્રોમિસ આપો કે એક માળા તો હું રોજ કરીશ. તો આ ભાવના સાથે આપણે ભગવાનને યાદ કરીએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે राम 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 हरे हरे હરે કૃષ્ણ हरे હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. ગઈકાલે ક્લાસ છે પૂરું થઈ ગયું. કૃષ્ણ ક્લાસ નજીક અલગ અલગ દિવસે અલગ અલગ ક્લાસ. આપણો ક્લાસ હું જે ક્લાસ લઉં છું સવારે કાલે પ્રતિષ્ઠા છે. લિંક સાથે શેર કરું છું તો એમાં તમે જોડાઈ શકો છો. તો એમાં આપણે મળીશું અઠવાડિયું. એ સિવાય બીજા 5 ગ્રુપ છે. અમરીશ પટેલ પ્રભુ છે તમારી સાથે વોટ્સએપ ગ્રુપમાં પણ લિંક શેર કરશે. સોમવાર, મંગળવાર, પછી શુક્રવાર, રવિવાર દીપ્તિ માતાજી છે, અમરીશ પટેલ પ્રભુ છે, સીમા માતાજી છે, સોહિની માતાજી છે. બધા અલગ અલગ ક્લાસ લઈ રહ્યા છે. તો તમારી અનુકૂળતા પ્રમાણે તમારા સમય અનુસાર અવશ્ય તમારે ભક્તિ વૃક્ષમાં રજીસ્ટ્રેશન કરવું, લેવલ 2 માં રજીસ્ટ્રેશન કરવું અને લેવલ 1 માં ફરીથી રજીસ્ટ્રેશન